श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदाम्यहं ददाति स्वपदान्तिकं वन्दे अहं श्रीगुरुः श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवंश्च श्रीरूपं साग्रजातं सहगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सहगणललिता श्रीविशाखान्वितान् स्व। हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगतपते गोपीश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिय वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ॐ विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी नामिति नामिने नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। हरे कृष्ण माताजी, धन्यवाद माताजी। हरे कृष्ण सर्वे भक्तों ने। हरे कृष्ण। हरे कृष्ण। हरे तो चालो आज कृष्ण। આપણે हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण माताजी, हरे कृष्ण राजेंद्र प्रभु जी, हरे कृष्ण महेश प्रभु जी। તો ચાલો આપણે શરૂ કરીએ આજે શ્રીમદ ભગવદ ગીતાનો 18 અધ્યાયમાંનો 13મો અધ્યાય જેનું નામ છે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ, એટલે કે પ્રકૃતિ, પુરુષ અને ચેતના. હવે આપણે 12 અધ્યાય કવર કરી લીધા, એટલે કે લગભગ 2/3 જેટલું, એટલે કે 67% જેવા આપણા કમ્પ્લીટ થઈ ગયા છે 18 અધ્યાયમાંથી. હવે આ જે છેલ્લા 6 અધ્યાય છે ને, એ 6 અધ્યાય પણ આપણે કહી શકીએ કે મોરોલેસ આપણે જ્ઞાન યોગને રિલેટેડ છે. અને પણ આમાં છે ને એકદમ પ્રેક્ટિકલ જ્ઞાન આપણને મળશે. આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણે જેમ 12 અધ્યાય સુધીમાં જેટલું બી જ્ઞાન મેળવ્યું, આપણે માની લો જ્ઞાન યોગ, આપણે ચોથો અધ્યાય જ્ઞાન યોગ જોયો, 7મો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ જોયો, 3જો અધ્યાય અને 5મો અધ્યાય કર્મ યોગ જોયો, 6થો અધ્યાય આપણે અષ્ટાંગ યોગ જોયો. એની પહેલા ભગવાન શ્રી કૃષ્ણ બીજા અધ્યાયમાં આત્મા વિશે સરસ મજાનું જ્ઞાન આપ્યું. આ રીતે અલગ અલગ આપણે અધ્યાયમાં બધું ઓલમોસ્ટ કવર કરી લીધું છે. હવે આ છેલ્લા 6 અધ્યાયમાં આપણે કહી શકીએ ને કે માની લો આપણે એકવાર આપણે 12 અધ્યાયમાં બધું થિયોરિટિકલ નોલેજ મેળવી લીધું. હવે આપણે એને પ્રેક્ટિકલી કેવી રીતે કરીએ? તો જેમ સાયન્સના ક્લાસીસ હોય એવી પહેલા થિયોરિટિકલ ક્લાસીસ કમ્પ્લીટ થઈ જાય, પછી આપણે લેબોરેટરીમાં જઈએ અને લેબોરેટરીમાં જઈને આપણે બધા એક્સપેરિમેન્ટ ને બધું કરીએ અને એકચ્યુઅલ જે આપણે વાંચ્યા હોય બુક્સમાં લખેલું હોય, બુક્સમાં બી આપણે એની સાથે કમ્પેર કરીએ, એ પ્રમાણે એક્સપેરિમેન્ટ કરીને આપણે બધું આપણે જોઈએ. તો આજે છેલ્લા 6 અધ્યાય છે ને એકદમ પ્રેક્ટિકલ લાઈફ આપણે કહી શકીએ કે આમાં એકદમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને લેબોરેટરીમાં લઈ જશે અને એકો એક ચીજનો આપણને અનુભવ કરાવશે, અહેસાસ કરાવશે અથવા અનુભૂતિ કરાવશે. એ રીતે આપણે સમજશું. તો હવે જોઈએ કે પહેલા અને બીજા શ્લોકમાં અર્જુન શું પૂછે છે. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, હું પ્રકૃતિ તથા પુરુષ એટલે કે ભોગતા, ક્ષેત્ર તથા ક્ષેત્રજ્ઞનો જ્ઞાતા એટલે કે જ્ઞાતા એટલે કે જાણકાર, તેમજ જ્ઞાન અને જ્ઞાન જ્ઞેય એટલે કે લક્ષ્ય અથવા તો ગોલ, તે વિશે જાણવા ઈચ્છું છું. તો ભગવાન શ્રી કૃષ્ણ પણ બીજા શ્લોકમાં એકદમ સરળ સીધી રીતે જવાબ આપે છે. જ્યાં જ્યાં અર્જુને પ્રશ્ન પૂછ્યા છે, ભગવાન શ્રી કૃષ્ણ એકદમ સીધો ક્લિયર કટ જવાબ આપ્યો છે. કોઈ જગ્યાએ ભગવાને કિંતુ પરંતુ જેવું છોડ્યું નથી. પછી એને ભગવાન શ્રી કૃષ્ણ એના લાભ ક્યારેક પેલા વર્ણવ્યા છે, લાભ વર્ણવ્યા પછી એને માણસને ઓર ક્યુરિયોસિટી થાય કે આવા આટલા સરસ લાભ ને બેનિફિટ છે, જાણવું તો શું છે એ જ્ઞાન. એવી રીતે પછી ભગવાન શ્રી કૃષ્ણ થર્ડ સ્ટેપમાં એને સરસ રીતે વિશ્લેષણ કરીને બધી ચીજો સમજાવી છે. તો એ જ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનના એકદમ સીધો પ્રશ્નનો જવાબ આપે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે કુંતી પુત્ર, આ શરીર ક્ષેત્ર છે. ક્ષેત્ર એટલે કે ફિલ્ડ. આપણે જેમાં અર્જુને પૂછ્યું એ પ્રમાણે કે ક્ષેત્રનું જ્ઞાતા અને બધા ક્ષેત્રનું જ્ઞાતા બધા વિશે જાણવા માંગુ છું. એક એક પાર્ટ કરીને બધા જવાબ આપે છે. ક્ષેત્ર એટલે આ શરીર આપણું જે છે ક્ષેત્ર છે, અને જે આ ક્ષેત્રનો જાણનાર છે તેને ક્ષેત્રજ્ઞ કહેવાય છે. એટલે કે ક્ષેત્રજ્ઞ એટલે કે એટલે કે જાણકાર, ક્ષેત્ર એટલે કે ફિલ્ડ, એટલે કે ક્ષેત્રને જે જાણનાર છે એને ક્ષેત્રજ્ઞ કહેવાય છે. હજી ભગવાન શ્રી કૃષ્ણ એના સવાલો હજી કમ્પ્લીટ નથી થયા, જવાબ કમ્પ્લીટ નથી થયા, એટલે પછી ત્રીજા શ્લોકમાં કહે છે, હે ભારત, એ જાણવું જોઈએ કે હું પણ સર્વ શરીરનો જ્ઞાતા છું. એટલે કે પેલા સમજાવી દીધું કે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ કોણ છે,
પછી કે છે હું એમ જાણવું જોઈએ કે હું પણ, એટલે કે બધા શરીર જેટલા છે આપણે આ ભૌતિક દુનિયામાં, બધા જેટલા જીવો છે એ બધાના જ્ઞાતા કોણ છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ છે. અને આ શરીર તથા તેના જ્ઞાતાને જાણી લેવાને જ જ્ઞાન કહેવામાં આવે છે અને આ જ મારું મંતવ્ય છે. એટલે કે આના સિવાય બીજું કોઈ જ્ઞાન નથી. હવે આમાં ભગવાન શ્રી કૃષ્ણ એટલું સરસ આપણી ફિઝિકલ જે બોડીની એનાટોમી જે છે ને એ બધું સરસ રીતે વર્ણવશે. આપણે ઘણીવાર શું હોય છે કે કોઈકને કોઈ બીમારી હોય છે, જેમ ડોક્ટર કહે આપણને આ ટેસ્ટ કરાવી લ્યો, ઓલો ટેસ્ટ કરાવી લ્યો, બધા આપણે ટેસ્ટ કરાવી લઈએ, બધા ટેસ્ટ ને બધા જોઈએ આપણે કે નોર્મલ આવે, અને પણ આપણને બીમારી આપણી પકડાતી ન હોય. તો આપણે છે ને હંમેશા ભગવાન પાસે નથી પહોંચતા કે ભાઈ ભગવાન પાસે પહોંચીને પૂછીએ કે ભાઈ શું છે, એટલે કે આપણી અંતરાત્માને ક્યારેય પૂછતા નથી. જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું કહે છે કે ભાઈ સર્વ શરીરનો જ્ઞાતા છું અને આ શરીર તથા તેના જ્ઞાતાને જાણી લેવાને જ્ઞાન કહેવાય છે. એટલે કે આપણા જ્ઞાતાને, એટલે કે આપણા પરમ પરમેશ્વરને બધું ખબર છે કે આપણા શરીરમાં શું થઈ રહ્યું છે, શું નથી થઈ રહ્યું, ક્યાં પ્રોબ્લેમ છે, કેવી રીતે પ્રોબ્લેમ છે. આપણે સાયન્સ અને મેડિકલ ઉપર વધારે વિશ્વાસ કરીએ છીએ, પણ એના ઉપર આપણે ત્યારે ઓછો વિશ્વાસ કરીએ છીએ અને આપણે એની પાસે નથી જતા કે ભાઈ મને શું તકલીફ છે, મને જણાવો. ક્યારેક એની સ્તુતિ અથવા એની પ્રાર્થના કરીને આપણે એકવાર બી વિચાર્યું નથી. જો આપણે એ પ્રમાણે એની સ્તુતિ અને પ્રાર્થના કરીને વિચારીએ અને એને આપણે જો રિક્વેસ્ટ કરીએ કે ભગવાન મને શું તકલીફ છે તું જણાવો, તો અંતરાત્માથી આપણી અંતસ્ફૂર્ણા જરૂર થવાની છે, કારણ કે ભગવાન આપણી પ્રાર્થના હંમેશા સાંભળવા રેડી જ છે. તો એ આપણને ઓટોમેટિકલી, જો સાચા હૃદયથી પ્રાર્થના કરેલી હશે તો એ ઓટોમેટિકલી આપણને કહેશે કે બેટા તારામાં આ પ્રોબ્લેમ છે. તો પણ આપણે શું છે, વધારે મેડિકલ ને એના ઉપર આપણે સાયન્સ ઉપર ડિપેન્ડન્ટ છીએ. તો હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ આપણા શરીર વિશે બી કેવી સરસ રીતે આપણને આખી એનાટોમીને બધું સમજાવે છે. એવી રીતે પહેલા આપણે પિક્ટોરિયલ રિપ્રેઝન્ટેશન તરીકે જોઈએ. માની લો કે આપણે એગ્રીકલ્ચરલ ફિલ્ડ છે, આપણે કે ખેતર છે. હવે ખેતરને સારી રીતે જાણનાર કોણ હોય? તો કે એનો જે માળી હોય, અથવા આપણે જે ગાર્ડન આપણે કહીએ ને માળી, એનો કીપર, અથવા તો જે ખેતર હોય એનો આપણે શું કરીએ કે ભાઈ ખેડૂત હોય, જે એને ખેડૂતમાં ખેતી કરતો હોય ને બધું હોય, અથવા એ જમીનનો માલિક હોય ને ખેતી બી કરતો હોય સાથે સાથે. એટલે કે અહીંયા પાછો એક નાનકડા મનુષ્યનો ફોટો આવશે. તમે જોઈ શકો છો નાનકડા માણસનો ફોટો આવ્યો હવે ત્યારે. એટ મીન્સ કે આખા ક્ષેત્રનો જે છે જાણકાર, એટલે કે એ ક્ષેત્રનો આપણે ખેડૂત, એટલે કે ઈ પોતે છે. હવે આ બધા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે બધા શરીરોનો જ્ઞાતા બી હું છું. તો હવે તમે હજી જોજો, અહીંયા આપના રાઈટ હેન્ડ સાઈડ કોર્નરમાં ભગવાન શ્રી કૃષ્ણનો ફોટો આવશે, જેમાં ગોળ એક ચક્કર છે અને એમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણનો ફોટો દેખાશે. એટલે કે આખા જગતમાં, ભૌતિક જગતમાં જેટલા બી શરીરો છે, જેટલી બી યોનિ છે, જેટલા બી જીવો છે, એ બધાનો જ્ઞાતા કોણ બેઠો છે ઉપરમાં? તો કે પરમેશ્વર તરીકે. અને આ જે નાનો જ્ઞાતા, આપણે મિનિએચર સાઇઝમાં જ્ઞાતા કોણ બેઠો છે? તો કે આપણા હૃદયની અંદર જે પરમાત્માનો જે અંશ છે એ આપણા શરીરમાં બેઠો છે, એ પણ આપણે શરીરને જાણે છે. અને જ્ઞાતાનો જ્ઞાતા આપણે કોને કહીએ? તો કે ભાઈ પરમેશ્વરને. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. હવે આપણે જોઈએ કે ભાઈ 5મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે વિભિન્ન ઋષિઓએ વિભિન્ન વૈદિક ગ્રંથોમાં કાર્યના ક્ષેત્ર તથા તે કાર્યના જ્ઞાતાના જ્ઞાનનું વર્ણન કર્યું છે. તે ખાસ કરીને વેદાંત સૂત્રમાં કાર્યકરણના સર્વ ઉદ્દેશ સહિત પ્રસ્તુત કરવામાં આવ્યું છે. હવે આપને લાગશે કે ભાઈ આ શ્લોક આમાં કેવી રીતે બંધ બેસે છે નહીં. તો આમાં થોડુંક આપણે બેકગ્રાઉન્ડ કહી દઉં. આપણે આ વેદ વ્યાસ મુનિનો ફોટો છે, અને વેદ વ્યાસ મુનિએ આપણે છે ને ઘણા બધા વેદો, આપણે 4 વેદો લખ્યા. વેદો પછી આપણે પુરાણો કર્યા, લખ્યા, સંકલન કર્યા. પુરાણો પછી ઉપનિષદ કર્યા, અને ઉપનિષદ પછી છે ને પોતાને એમ લાગે છે કે ભાઈ હવે આ બધાના છે ને સૂત્રો, એટલે કે સારાંશ રૂપે કરવું જોઈએ. તો હવે એ ટાઈમમાં બી છે ને ઘણા બધા એવા મંતવ્યોને બધા પ્રચલિત હતા, કારણ કે આ બધા જે વેદો, ઉપનિષદ અને પુરાણો જે બધા છે ને એવી ભાષામાં લખાણા હતા. કોઈ કહે છે કે દેવનાગરી ભાષામાં છે, કોઈ કહે છે કે આ ભાષા છે. ઇવન ભાષા વચ્ચે બી ઘણી બધી ક્લેરિટી ઓછી છે એમાં, અને ઘણા બધા કન્ફ્યુઝન ની બધા પ્રવર્તે છે. તો પછી હવે એને વાંચીને એનો ઇન્ટરપ્રિટેશનમાં તમે વિચારી શકો છો કે કેટલું મોટું કન્ફ્યુઝન અથવા એમ્બિગ્યુટી અથવા મિસ ઇન્ટરપ્રિટેશન ને બધું હોઈ શકે. તો એ ટાઈમમાં બી એવા બધા ઘણા બધા એવા પોતપોતાના પ્રમાણે વિકલ્પો અને કરિયર બધું આપેલું હતું કે ભાઈ ચાલો એનો મિનિંગ આ થાય, આમ કે આ મિનિંગ થાય.
તો હવે વેદ વ્યાસ મુનિએ શું કર્યું, એ બધાને સમરાઇઝ કરીને એક વેદાંત સૂત્રો બનાવ્યા. અને વેદાંત સૂત્રોમાં શું છે, એમણે બધી ચીજને અલગ અલગ ભાગલા રૂપે ડિવાઈડ કરી નાખી અને એક એક ટોપિક વાઇઝ એને ડિવાઈડ કર્યા. જેમ મેં આપને કીધું હતું ને કે આપણે ભગવદ્ ગીતાના બી બધા શ્લોકોને જો આપણે ટોપિક વાઇઝ કરશું તો એમાંથી બી આપણને સરસ મજાનું આપણને મળશે. મને થોડી ઘણી પ્રેરણા આ શ્લોક વાંચીને મળી કે કેમ નહીં આપણે આ રીતે બી 574 શ્લોકનું આપણે સ્પ્લિટ અપ કરીએ અને અલગ અલગ ટોપિક વાઇઝ આપણે બનાવીએ. હોઈ શકે લગભગ 70-80 ટોપિક તમારા બની જશે અને એવા બધા શ્લોકોને આપણને રેફરન્સ મળી જશે. તો એવી રીતે બી વેદાંત સૂત્રને ભગવાન વ્યાસ મુનિએ બધા વેદાંત સૂત્રો સહેજ્યા. હવે વેદાંત સૂત્રોમાં જેમ કે આપણે શું છે, આયુર્વેદ છે, એમાં કામસૂત્ર છે, અર્થશાસ્ત્ર છે, એવા બધા વેદાંત સૂત્રોનો જ પાર્ટ છે. અને આ ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે વેદાંત સૂત્રોમાં શું છે, વિભિન્ન ઋષિઓએ વિભિન્ન વૈદિક ગ્રંથોના કાર્ય ક્ષેત્રે એટલે કે અને તેના કાર્યોના જ્ઞાતાનું વર્ણન કર્યું છે. હવે આ બધાને સમરાઇઝ કર્યું જ્યારે ઘણા બધા એવા વિભિન્ન ઋષિઓને બધા હતા, એ લોકોનો જે ઓપિનિયન હતો એ બધું જે સાચું હતું એને પોતે રાખ્યું અને જે ઘણા ખોટા અથવા મિસઇન્ટરપ્રિટેશન હતા એને વેદ વ્યાસ મુનિએ બધા ખંડિત બી કર્યા અને એ પણ પ્રમાણરૂપ સાથે ખંડિત કર્યા કે ના આ ખોટું છે, આમ ન હોવું જોઈએ, પણ આ સાચું છે અને આમ જ હોવું જોઈએ. એવી રીતે બધાનું જે સાચું હતું એ રીતે કરીને બધા વેદાંત સૂત્રોની બધા બનાવ્યા. તો એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે એમાં અલગ અલગ કાર્યના ક્ષેત્ર એટલે કે આપણે કાર્યના ક્ષેત્ર આજે જોઈ શકીએ છીએ કેટલા બધા ફિલ્ડ ઓપન થઈ ગયા છે. આજે પહેલાના જે ટ્રેડિશનલ ઓક્યુપેશન અથવા બિઝનેસ બી નથી રહ્યા, ઘણા બધા નવા ફિલ્ડ બધા થઈ ગયા છે. પહેલા તો શું આપણે કે ભાઈ છોકરો ભણી ગણતો એટલે શું કે કાં ડોક્ટર બને, કાં એન્જિનિયર બને, કાં સીએ બને. તો આજે તો એની સામે જોવા જઈએ તો કેટલાય પ્રોફેશન અઢળક ને બધા થઈ ગયા છે. તો આ બધા બી પ્રોફેશન શું છે, જે માણસનો નેચર હોય, ગુણ હોય, ક્વોલિટીઝ હોય, એનો જે સ્વભાવ હોય એ પ્રમાણે થઈ શકે. અને આપણા શાસ્ત્રોમાં છે ને જેનો જેવો ગુણ, ક્વોલિટીઝ અને નેચર હોય ને એના પ્રમાણે કયું એને ઓક્યુપેશન બંધ બેસે એ પણ બધી ચીજો એમાં વર્ણવેલી છે. જસ્ટ એક શોર્ટમાં આપને કીધું કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. આના ઉપર જો ડિટેલમાં ટોપિક લેવા જઈએ તો ઘણો આ ડીપ ટોપિક છે. હવે આપણે જોઈએ કે 6ઠ્ઠા અને 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણા આખા બોડીની એનાટોમી વિશે ડિસ્કસ કરે છે અને આ એકદમ આપણે મેઇન પાર્ટ ઉપર આવી ગયા છે. આપણે જે આપણા ભગવાન અર્જુને પૂછ્યું ને કે હું આ ક્ષેત્ર વિશે જાણવા માંગુ છું, હજી અર્જુને જે પ્રશ્ન પૂછ્યા એ બધા હજી ભગવાને ક્લિયર નથી કર્યા, કારણ કે આસ્તે આસ્તે આવે છે, કારણ કે થોડું ઘણું એના ઉપર એને ડિટેલમાં બી કેવું પડે છે, સમજાવવું પડે છે એ રીતે. તો પછી 6ઠ્ઠા અને પહેલામાં ક્લિયર કર્યું કે ભાઈ આપણે શરીરને ખાલી સમરાઇઝ કરી દીધું કે આને ક્ષેત્ર કહેવાય અને એને જાણકાર ક્ષેત્ર ન કહેવાય અને બધા શરીરનો જાણકાર ઉપરમાં પરમાત્મા જે છે એ પણ છે. પછી હવે શરીરને ઓર ડિટેલમાં એનાલિસિસ કરે છે, એટલે કે ક્ષેત્રને ઓર સરસ રીતે ડિટેલમાં એનાલિસિસ કરે છે ભગવાન શ્રી કૃષ્ણ 6ઠ્ઠા અને 7મા શ્લોકમાં. સૌ પ્રથમ આવે છે આ ટોટલ આપણે છે ને 31 ચીજોનું આપણું શરીર બનેલું છે. આપ કાઉન્ટ બી કરી શકો છો. સૌથી પહેલા આવે છે 5 મહાભૂતો. 5 મહાભૂતો જે આપણે ઓલરેડી 7મા અધ્યાયમાં સરસ રીતે સમજી લીધું હતું કે ભાઈ આપણે આકાશ, વાયુ, પૃથ્વી, અગ્નિ અને જળ એની સાથે આપણે કેવી રીતે આપણે ઇન્દ્રિયોને કનેક્ટ કરી શકીએ છીએ એ બી આપણે સરસ રીતે સમજ્યા હતા. તો આ 5 મહાભૂતો કહેવાય. પછી આવે છે મિથ્યા અહંકાર એટલે કે ઈગો. પછી આવે છે બુદ્ધિ એટલે કે વિઝડમ. પછી અવ્યક્ત એટલે કે શું, આ પ્રકૃતિ, જે આપણને પ્રકૃતિ બધી જે દેખાય છે એ. પછી 10 ઇન્દ્રિયો. 10 ઇન્દ્રિયો એટલે કે શું, 5 જ્ઞાનેન્દ્રિયો અને 5 કર્મેન્દ્રિયો. 5 જ્ઞાનેન્દ્રિયો કઈ, તો કે ભાઈ આપણે આંખ, કાન, નાક, પછી ત્વચા અને જીભ અને ત્વચા, આ ટાઈપની આપણે 5 જ્ઞાનેન્દ્રિયો થઈ. અને 5 કર્મેન્દ્રિયો કઈ, એટલે કે સૌ પ્રથમ આપણે મોઢેથી બોલીએ છીએ પણ આપણે કર્મેન્દ્રિય છે, કારણ કે એનાથી આપણે એક્શન કરીએ છીએ. પ્લસ આપણા 2 હાથ ને 1 અને 2 પગ એટલે કે 3 અને આગળ અને પાછળ નીચેના ભાગમાં જે આપણે જનેન્દ્રિય ને બધું હોય એ રીતે. તો આ થઈ આપણી 5 કર્મેન્દ્રિય જેનાથી આપણે કર્મ કરીએ છીએ. પછી મન આપણે જાણી ગયા છીએ 6ઠ્ઠા અધ્યાયમાં કે કેવી રીતે આપણે જો એને વશમાં કરીએ તો એનો આપણે મિત્ર બની શકે, નહીં તો આપણો સૌથી મોટામાં મોટો દુશ્મન આ ભૌતિક દુનિયામાં ઈ છે, એનાથી મોટો કોઈ દુશ્મન નથી. પછી 5 ઇન્દ્રિય વિષયો. 5 ઇન્દ્રિય વિષયો એટલે કે શું, આપણી જે જ્ઞાનેન્દ્રિય જે છે એના બધાને એક સબ્જેક્ટ છે. જેમ કે આંખને શું છે, તો કે જોવું. કાનને શું છે, તો કે સાંભળવું. નાકને શું છે, તો કે બી સ્મેલ લેવી અથવા તો શ્વાસ લેવો. અથવા તો જીભને શું છે, તો કે બી સ્વાદ અથવા તો બોલવું. અને ત્વચાને શું છે, તો કે ગરમ અને ઠંડકનો મહેસૂસ કરવો. આ બધાના આપણે જે 5 જ્ઞાનેન્દ્રિયો છે એના વિષયો થઈ ગયા. પછી આવે છે આપણે હવે જે આ 7 ચીજ જે છે, 7 ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આને વિકાર તરીકે વર્ણવે છે.
તો આપણે એકવાર માતાજીનો પ્રશ્ન બી હતો કે ભાઈ જેમ કે આપણે ડાઉટ કરવો અથવા સંશય, તો એ સંશય બી આમાં જ આવી જાય છે આપણે. એટલે કે સૌ પ્રથમ ઈચ્છા, પછી આપણે દ્વેષ, સુખ, દુઃખ, સંઘાત, સંઘાત એટલે કે કોન્ટેક્ટમાં આવવું, ચેતના એટલે કે આપણે સેન્સેશન, અને ધૈર્ય, ધૈર્ય એટલે કે પેશન્સ. હવે આ બધા ચીજ જે 7 ચીજ જે છે આ સર્વેને સંક્ષેપમાં કાર્યોના ક્ષેત્ર તથા તેમની આંતરક્રિયાઓ વિકાર કહેવામાં આવે છે. હવે આ રીતે આપણે જોઈએ કે ભાઈ ટોટલ 31 ચીજ થઈ. આપ કાઉન્ટ કરી શકો છો 5, 6, 7, 8, 8 અને 10 18, 18 અને 5 23, 23 અને 24, 24 અને પછી આ 7 વિકાર, 24 ને 7 31 ચીજ. એટલે કે આ રીતે થયું. હવે આપણે સમરાઇઝ કરી લઈએ કે ભાઈ અપ્રગટ પ્રધાન એટલે કે 3 ચીજો, જેમાં જે આપણે પછી ઈચ્છા, નફરત, સુખ, તકલીફ, સ્થૂળ શરીર સાથે 5 મહાન તત્વોની ક્રિયા પ્રતિક્રિયા, આ બધી આપણને નોર્મલી આજ બધી થતું હોય છે. કંઈક ને કંઈક ઈચ્છા થાય, ઈચ્છા ન થાય એટલે પછી આપણને સુખ, તકલીફ, દુઃખ ને બધું આવે, અને પછી આપણે એનાથી ઘૃણા ઉત્પન્ન થાય એટલે કે કોઈકનાથી આપણે નફરત કરીએ, કોઈકના માટે ટીકા કરીએ, કોઈકની નિંદા કરીએ. આ બધી ચીજ આપણે ચાલતી જ રહેતી હોય. બધાનું મૂળ કારણ ઈચ્છા આપણી. અને લાસ્ટમાં આપણે છે કે જીવનનું લક્ષણ એટલે કે ચેતના અને પ્રતીતિઓ. પ્રતીતિઓ એટલે આપણી ફિલિંગ્સ ને બધું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણા આખા શરીરને સરસ રીતે આવી રીતે વર્ણવ્યું. હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ 8 થી લઈને 12 શ્લોકમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ આ જ જ્ઞાન છે, આના સિવાય બધું અજ્ઞાન છે. તો હવે જોઈએ કે ભાઈ શું છે. જે 8 થી લઈને 4 શ્લોકમાં, સોરી 5 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ લગભગ ઘણા બધા કેરેક્ટરિસ્ટિક્સ ને બધું વર્ણવે છે. આપણે જોઈએ એક એક કરીને. સૌ પ્રથમ આવે છે વિનમ્રતા, દંભ વિહીનતા, અહિંસા, સહિષ્ણુતા. આને હું જસ્ટ ગો થ્રુ કરી જાઉં છું કે અહીં જો પ્રશ્ન કે કોઈ હશે તો આપણે લઈ લેશું, અથવા આની પછીની સ્લાઇડ છે જેમાં આખી એક એક પ્રક્રિયાને ડિટેલમાં બી વર્ણવેલી છે, અને આ બધું પ્રેઝન્ટેશન ને બી આપણે મળી જશે. સહિષ્ણુતા, સરળતા, સદગુરુનો આશ્રય, પવિત્રતા, સ્થિરતા, આત્મસંયમ, ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો ત્યાગ, મિથ્યા અહંકારનો અભાવ, જન્મ મૃત્યુ જરા વ્યાધિની અનિષ્ટની અનુભૂતિ, વૈરાગ્ય, બાળકો, પત્ની, ઘર તથા અન્ય વસ્તુઓની મમતામાંથી મુક્તિ, અનુકૂળ તથા પ્રતિકૂળ ઘટનાઓ પ્રત્યે સંભાવ, મારા પ્રત્યે નિરંતર અનન્ય ભક્તિભાવ, મારા પ્રત્યે એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે એકાંતવાસની ઈચ્છા, સામાન્ય જન સમૂહથી અલિપ્ત હોવું, આત્મ સાક્ષાત્કારનો મહત્વનો સ્વીકાર, અને પરમ બ્રહ્મની તાત્વિક શોધ, આ બધાને જ્ઞાન તરીકે ઘોષિત કરે છે. અને આ સિવાય જે કંઈ છે તે બધું અજ્ઞાન છે. ગમે તેટલી ડિગ્રી લઈ લ્યો, પીએચડી ની ડિગ્રી લઈ લ્યો, માસ્ટર ની ડિગ્રી લઈ લ્યો, સીએ થઈ જાઓ, ડોક્ટર થઈ જાઓ, પણ જ્યાં સુધી આ બધું જ્ઞાન નથી મેળવ્યું ત્યાં સુધી આપણે અજ્ઞાની જ છીએ. આપણે કહી શકીએ કે આપણે બેવકૂફ જ છીએ આપણે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ બધી ચીજને સમરાઇઝ કરે છે. આપણે એક એક ચીજ જો લેવી હોય તો શોર્ટમાં રીતે લઈ શકીએ છીએ. આમાં 2-3 ચીજનું થોડું ક્લેરિફિકેશનની જરૂર છે જે આપણે લઈ લઈએ. વિનમ્રતા એટલે કે હરે નોર્મલી. કૃષ્ણ પ્રભુજી, પ્રભુજી હરે હરે કૃષ્ણ. હા. આમાં એવું લખ્યું છે બાળકો, પત્ની, ઘર તથા બધું, એટલે આ બીજી બધું જે છે એ ફિલિંગ્સ ને સેન્સ થી લગતું વળગતું છે. પ્રેક્ટિકલી ઘણું બધું છે આમાં. બાળકોને, પત્નીને ઘર લખ્યું, પણ આમાં પુરુષનું નામ કેમ નથી લખ્યું? કે એમને એ પણ એક જ્ઞાન તરીકે સમજવા જેવું છે ને? માતાજી હું તમને ક્લિયર કરું છું. હું ક્લિયર કરવા જ ચાહતો હતો એક એક કરીને. તો એમાં ચાલો એ બી તમારો પ્રશ્ન બી આપણે કવર કરી લેશું. આપણે એકવાર શોર્ટમાં સંક્ષિપ્તમાં લઈ લઈએ બધા એક એક કેરેક્ટરિસ્ટિક્સ. વિનમ્રતા એટલે કે નમ્રતા, અને કે આપણે કે પોલાઇટનેસ. દંભ વિહીનતા એટલે ખોટો જાતનો શો ઓફ કે આપણે દેખાડો કરવાની જરૂર નથી. આપણે અહિંસા એટલે કે અહિંસા બે રીતે હોય છે. એક તો શું કે ભાઈ ડેફિનેટલી આપણે જીવ પ્રત્યે બધાને આપણે જે અહિંસા જાણીએ છીએ કે એને મારવાનો જોઈએ એ રીતે. પણ જો આપણા ભક્તિ માર્ગમાંથી કોઈ આપણને અડચણ પાડે, પાણો પાડે, અથવા આપણને વિઘ્ન પહોંચાડે, અને જો આપણે એ પ્રમાણે હોય તો એ પણ એક જાતની અહિંસા છે. એટલે કે બને ત્યાં સુધી આપણે કોઈ ભક્ત હોય તો એના આધ્યાત્મિક માર્ગમાં આપણે વચ્ચે નહીં આવવાનું, અથવા પાણો નહીં પાડવાનો, અથવા આપણે એને કઈ રોકટોક એવું બધું કઈ નહીં કરવાનું, નહીં તો એ પણ આપણે અહિંસા કહેવાય. સહિષ્ણુતા એટલે કે થોડું ઘણું ટોલરન્સ આપણે થવાનું. પછી સરળતા એટલે કે સિમ્પ્લિસિટી. ડેફિનેટલી જો આપણે શો ઓફ ને બધું ન કરીએ તો આપણે સિમ્પ્લિસિટી થઈ જ ગયું. સદગુરુનો આશ્રય એટલે કોઈ સારા ગુરુનો આપણે આશ્રય લેવાનો કે જેની પાસેથી આપણે જ્ઞાન ને બધું મેળવવાની કોશિશ કરવાની. પવિત્રતા એટલે કે આપણે નોર્મલી બધું આપણે કરીએ છીએ. સ્થિરતા એટલે કે સ્ટેબિલિટી. આત્મસંયમ એટલે કે આપણે આત્માની સાથે સંયમ હંમેશા રહેવાનું. પછી ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો ત્યાગ, એટલે કે જેટલી બી ભૌતિક દુનિયા આપણી ઈચ્છાઓ છે, ઇન્દ્રિય તૃપ્તિ અથવા શરીર સુખ માટે આપણે જે ભોગવવાની ઈચ્છાઓ કરીએ છીએ, એટલે કે બધા વિષયોનો ત્યાગ આપણે એ હંમેશા આપણે છોડી દેવાનું. અને આપણે આ પણ બહુ મોટી ચીજ છે મિથ્યા અહંકારનો અભાવ.
કારણ કે અહંકાર હંમેશા મિથ્યા જ કહેવાય છે, એટલે કે ફોલ્સ ઈગો છે. ભાઈ શેનો તમને ઈગો છે? તમે શું કરી લીધું છે તો તમને ઈગો? એટલે કે ઈગો એકદમ બેકાર ચીજ છે, અને એ પણ ક્રોધ જેટલી જ ભયાનક વસ્તુ છે. જેમ ક્રોધ ભયાનક છે એવી રીતે ઈગો બી બહુ ભયાનક વસ્તુ છે. એ પણ માણસને કોરી ખાય છે. એટલે કે આવી ટાઈપનો અહંકાર ન હોવો જોઈએ. જન્મ મૃત્યુ જરા વ્યાધિના અનિષ્ટની અનુભૂતિ, એટલે કે આપણે જાણી લેવું જોઈએ કે ભાઈ આ ભૌતિક દુનિયામાં આવ્યા છે એમાં ક્યાંય સુખ છે નહીં, બધે દુઃખ જ દુઃખ છે. અને જો ફરીથી પાછા અહીંયા આવ્યા તો ફરીથી પાછી બેક ટુ સ્ક્વેર વન, એટલે કે જન્મ મૃત્યુ જરા વ્યાધિની તકલીફો ભોગવવી પડશે. એટલે કે બને ત્યાં સુધી આપણે સદગતિ કરવાની. આપણે વૈરાગ્ય શેનો? તો કે ભાઈ આપણે ઇન્દ્રિય તૃપ્તિ, જે ભૌતિક દુનિયાથી જે બધી આપણે પોતાની જાતને પાછી ખેંચવાની છે, આપણે ઇન્દ્રિયોના શરીર સુખ ને બધા માટે આપણે એમાંથી આપણે વિડ્રો કરવાની છે, એટલે કે ડિટેચમેન્ટ મેળવવાનું છે. એ આપણે વૈરાગ્ય થઈ ગયું. અને હવે આવે છે આપનો કે ભાઈ બાળકો, પત્ની, ઘર તથા અન્ય વસ્તુની મમતામાંથી મુક્તિ. હવે આમાં તમારો જેમ કે પેલા પ્રશ્ન લઈ લે કે ભાઈ પુરુષનું નામ કેમ નથી, તો તમે જોજો અહીંયા સૌથી પહેલા લખેલું છે બાળકો. એટલે કોઈ બી એક ચીજને સંદર્ભમાં કહેવાય ને. આપણે અહીંયા શું છે, એક પુરુષ તરીકે લીધેલું છે, તો પુરુષનો મતલબ છે ને એકચ્યુઅલી બંને ચીજ એમાં આવી જાય છે. કે ભાઈ એક આપણે એમ નથી કે ભાઈ આપણે ખાલી મેલ, પણ પુરુષનો મતલબ છે કે ભાઈ આપણે એક શરીર, એટલે આપણે શરીર તરીકે જોવાનું છે. કારણ કે અહીંયા આપણે શેના સંદર્ભમાં આપણે આ ચીજને લઈએ છીએ? અર્જુને શું પૂછ્યું કે હું શરીરને અથવા ક્ષેત્રને જાણવા માંગુ છું. તો શરીરમાં આપણે મેલ બી આવી ગયા અને ફિમેલ બી આવી ગયું, એટલે કે બંને જેન્ડર આવી ગઈ. હવે આપણે તમારો પ્રશ્ન છે કે ભાઈ પુરુષને આપણે કેમ ન છોડીએ? તો ડેફિનેટલી એને બી છોડી દેવો જોઈએ. તો અહીંયા જો આપણે પહેલા ક્લિયર કરી લઈએ કે ભાઈ બાળકો, એટલે કે માની લો પુરુષને આપણે મેલ તરીકે લીધો, એટલે કે બાળકો, પછી પત્ની અને ઘર. હવે ઘરની અંદર તો બધા જ આવી ગયા ને. તથા અન્ય વસ્તુની મમતામાંથી મુક્તિ. હવે આમાં છે ને થોડુંક આપણે ડીપ સેન્સમાં જોવાની જરૂર છે કે ભાઈ મમતામાંથી મુક્તિ, એટલે કે ડેફિનેટલી આજની તારીખમાં બધાને મમતા હોય જ, પોતાના બાળકો પ્રત્યે, પોતાના મા બાપ પ્રત્યે, બધા પ્રત્યે મમતા હોય. પણ આને છે ને આપણે બે રીતે લેવાની છે, એક એફેક્શન અને એક આપણે છે એટ્રેક્શન, એટલે કે આપણે એટેચમેન્ટ. આપણે એફેક્શન રાખવાનું છે, એટલે કે આપણે પ્રેમ ભાવ રાખવાનો છે, લાગણી રાખવાની છે, મમતા રાખવાની છે, આપણી જે ફરજ કરવાની છે એ બધી કરવાની છે. પણ સાથે એટેચમેન્ટ નથી રાખવાનું. એટેચમેન્ટ આપણે કોઈ દી નહીં કેળવવાનું. ઇવન બાળકો પ્રત્યે બી, જેમ કે મારો આ બાળક છે, ચાલો હું એને ગણાવીને મોટો કરીશ, પછી શું બુઢાપામાં મારી કાળજી રાખશે, એ એટેચમેન્ટ થઈ ગયું. પણ ભાઈ આજે તમારો સ્વધર્મ છે, બાળક છે, એટલે કે તમારે એને સારા સંસ્કાર આપવા, સારું જ્ઞાન આપવું, ત્યાં સુધી બરાબર છે. પછી એને તમારે છોડી દેવાનો છે. પછી તમારે કોઈ સોરી, થોડો બેકગ્રાઉન્ડમાં બી થોડો અવાજ આવે છે, બધાને મ્યુટ કરી દઉં છું. તો એ રીતે છે ને આપણે કોઈ જાતનું એટેચમેન્ટ નથી રાખવાનું. ઇવન બાળકોની બે વહુઓ બી આવે તો બી આવીને મારી સેવા કરશે કે એવું કરશે, એ ટાઈપનું બધું આપણું એટેચમેન્ટ થઈ ગયું. બે ઠીક છે, એનો સંસાર છે, એ સંભાળે, મારે મારું જોવાનું છે, બસ એવી રીતે. એવી રીતે કરીએ આપણે તો આપણે મમતા છે, આપણી વહુ પ્રત્યે આપણે લાગણી હોય, પ્રેમ હોય, બધું છે, ઠીક છે. પણ એટેચમેન્ટ જ્યારે આપણે કેળવવાની જરૂર નથી. પત્ની માટે બી જ છે, આપણી પત્ની પ્રત્યે જેટલી આપણી ડ્યુટી હોય બધી આપણે નિભાવવાની છે, પણ એટેચમેન્ટ જરાય નહીં. પછી ઘર, એટલે કે ઘરમાં જેટલા બી મેમ્બર્સ છે એ બધા પ્રત્યે આપણે કરવાનું છે. એટલે કે આમાં જો હવે આપણે એ જ રીતે શરીરને આપણે માની લો ફિમેલ તરીકે લઈએ, પેલા આપણે શરીરને પુરુષ તરીકે, એટલે કે મેલ તરીકે લીધું. હવે શરીરને આપણે ફિમેલ તરીકે લઈએ, તો એ જ ચીજ એમાં બી એપ્લાય થાય. બાળકો, પત્નીની જગ્યાએ આપણે એને પતિ લેવાનું છે વર્ડ, અને ઘર એવી રીતે. તો આ રીતે આપણે જો સૂચક રીતે આપણે વર્ડ યુઝ કર્યો છે, એટલા માટે આ રીતે ક્લિયરિફાય કરેલું છે. પણ જો હવે એને ઉલટી રીતે આપણે બીજી રીતે જોઈએ કે ભાઈ પહેલા પર પુરુષનું આપણે મેલ લીધું, હવે પુરુષને ફિમેલ લઈએ, તો અહીંયા આપણે વર્ડ ખાલી ચેન્જ કરવાનો છે. અહીંયા જે ચીજ આપેલી છે બધી ચીજ મેસ્ક્યુલાઇન અને ફેમિનાઇન જેન્ડરને એપ્લાય થાય છે. તમે જોજો, આપણે એક અધ્યાયમાં એક શ્લોક આવેલો હતો કે જેમાં બાળકો, સ્ત્રી, ભણેલા ગણેલા, વૈશ્ય, શૂદ્ર બધાને માટે મારા દ્વાર ખુલ્લો છે અને કોઈ બી મારી પ્રાપ્તિ કરી શકે છે. તો એના માટે પણ એ જ રીતે આપણે વપરાયેલું હતું. તો આઈ હોપ કે ઇટ ઇઝ ક્લિયર નાઉ. પછી કે છે અનુકૂળ તથા પ્રતિકૂળ ઘટનાઓ પ્રત્યે સંભાળ, એટલે કે ફેવરેબલ હોય તો ઠીક છે, નોન ફેવરેબલ હોય તો બી ઠીક છે. મારા પ્રત્યે નિરંતર અનન્ય ભક્તિભાવ, એટલે કે આ બહુ જરૂરી છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આપણે કન્ટિન્યુઅસ આપણે ભગવાન માટે ભક્તિ કેળવવાની છે, એકાંતવાસની ઈચ્છા. હવે ડેફિનેટલી જે માણસ આવો ભક્ત હોય ને એને હંમેશા શું છે, એકલું રહેવું ગમે.
બી ઠીક છે, પોતે એકલામાં છે ને આત્મસંયમી હોય, એને બીજા કોઈ એટલી કઈ છે ને જરૂર ન લાગે કે ભાઈ મને આવી, કારણ કે બધા તો શું છે પછી ડિસ્ટર્બન્સ ક્રિએટ થાય કે ભાઈ એની જે ભક્તિ માર્ગ હોય, જે પોતાનું આપણે કહીએ કે ભાઈ ધ્યાન કરતો હોય, વોટ એવર જે કરતો હોય, એમાં પછી આવીને બીજું કંઈક ને કંઈક કહેવા માંડે, આ થાય બધું થાય, એટલે એ માણસ છે ને હંમેશા એકાંતવાસની ઈચ્છા કરતો હોય, એને કોઈની એટલી જરૂર ન હોય. પછી સામાન્ય જન સમૂહથી અલિપ્ત રહેવું, ડેફિનેટલી એકાંત હોય તો પછી સામાન્ય જન સમૂહ એટલે કે પબ્લિક થી પોતાની જાતને અલિપ્ત જ રાખવાનો છે. કોઈ બી એવી જગ્યાએ પબ્લિક ગેધરિંગ કેવું હોય ને એની હંમેશા ટાળે, મારે નથી જવું, કારણ કે એને ખબર છે જે હું ત્યાં ગયો મારું મન ભટકવાનું છે, કારણ કે ત્યાં વિભિન્ન ટાઈપના માણસો મળવાના છે. બધા તો આપણને સાત્વિક માણસો નથી મળવાના, ત્યાં રાષ્ટ્રીય તામસી બધા મળશે અને બધા આવીને પોતપોતાની વાતો કરશે. એટલે કે જેવી બધી વાતો સાંભળી, જેવું એવું કઈ જોયું, જેવું એવું કઈ બોલાઈ ગયું, એટલે કે આપણું, કારણ કે બધા ત્રણ જ સોર્સ છે, આપણે ક્યાંક તો ક્યાંથી સાંભળીએ, કાં તો ક્યાંકથી જોઈએ, એટલે કે આપણું મન પછી ત્યાં ભટકે, આપણી પ્રમાણેમાં લાગણીને બધું એટેચ કરીએ આપણે, એટલે કે બધાથી પોતાને અલિપ્ત રાખે. અને આત્મા સાક્ષાત્કારનો મહત્વનો સ્વીકાર, ડેફિનેટલી પોતે જાણે છે કે મારા લાઈફનો ગોલ શું છે, કે ભાઈ આત્માને એટલે પરમાત્માને મારે મેળવવાનો છે, તો એને પોતાના ગોલ પ્રત્યે એટલે એનો સ્વીકાર કરે અને એનું ઇમ્પોર્ટન્સ સમજે કે ના, મારી લાઈફમાં આ ચીજ વધારે ઇમ્પોર્ટન્સ છે, બાકી કોઈ ચીજ કોઈ ઇમ્પોર્ટન્સ નથી. અને પરમ બ્રહ્મની તાત્વિક શોધ, હવે ડેફિનેટલી ગોલ મળી ગયો હોય એને, તો એને જ શોધમાં લાગે ને, એના જ પ્રત્યે આગળ વધે નહીં, એની પ્રાપ્તિ માટે જ તો પ્રયત્ન કરે ને. એના બધી આ રીતે છે. તો આ બધાને ભગવાન કહે છે કે હું આને જ્ઞાન તરીકે ઘોષિત કરું છું, અને આ સિવાય બધું અજ્ઞાન છે. ગમે તેટલી ડિગ્રી લઈ લે તો બી. આઈ હોપ કે માતાજી આપનો પ્રશ્ન ક્લિયર થયો હશે ત્યારે હવે. ઓકે, તો હવે આપણે જોઈએ જે આગળ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે. હા, હરે કૃષ્ણ હવે પ્રભુજી, ક્લિયર થઈ ગયું. હરે કૃષ્ણ, ધન્યવાદ. ધન્યવાદ માતાજી, હરે કૃષ્ણ. તો હવે ભગવાન 13મા શ્લોકમાં કહે છે કે હવે હું જ્ઞેય વિશે કહીશ. એટલે પેલા ભગવાન શ્રી કૃષ્ણ બધું સમજાયું હોય, જ્ઞેય એટલે કે લક્ષ્ય, એટલે કે જ્ઞેય વિશે કહીશ કે જે જાણીને તું બ્રહ્મનું નિત્ય આસ્વાદન કરી શકીશ, એટલે કે આપણે એને ફીલ કરી શકશું. આ બ્રહ્મ અથવા આત્મા અનાદિ છે તથા મારે આધીન છે, તે આ ભૌતિક જગતના કાર્યકરણથી પર છે. એટલે આપણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ડેફિનેટલી આપણે જે જ્ઞેય એટલે કે લક્ષ્ય, એટલે કે કોને આપણે પ્રાપ્ત કરવાની છે, તો કે પરમાત્માની પ્રાપ્તિ કરવાની છે. અને ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે શું છે, આનો તો આસ્વાદન કરીશ ત્યારે તને એટલું સરસ લાગશે કે જાણીને તને એકદમ આપણે કહીએ ને બહુ સરસ ચીજ મળી ગઈ, બહુ સરસ મને ઇન્ફોર્મેશન થઈ ગઈ છે, આ તો ઘણા વખતથી ગોતો તો આવી રીતે. એટલે કે આ બ્રહ્મ અથવા આત્મા અનાદિ છે, એ આપણે ઓલરેડી જાણી ગયા છે બીજા અધ્યાયમાં. તથા મારે આધીન છે, કારણ કે ડેફિનેટલી પરમાત્માનો જ અંશ છે આત્મા આપણી અંદર, એટલા માટે એને જ આધીન છે. અને એ પણ ભગવાન શ્રી કૃષ્ણ 7મા અધ્યાયમાં બી ક્લિયર કરેલું છે. અને તે આ ભૌતિક જગતના કાર્યકરણથી પર છે. આ થોડીક આપણને એડિશનલ ચીજ અહીંયા જાણવા મળે છે કે આપણા ભૌતિક જગતના જે બધા કાર્યકરણ ને બધા જે છે ને એનાથી પર છે, એનાથી ઉપર છે. હવે એમાં છે ને પ્રવૃત્ત નથી થતા ડાયરેક્ટલી, પણ જેમ આપણું જેમ આપણે ભૌતિક દુનિયાના સંસર્ગમાં આવીએ છીએ, બધું કરતા હોઈએ છીએ, જેમ આપણે આ જ અધ્યાયમાં એક ચીજમાં જોશું કે આત્મા એનાથી પર છે અથવા સાક્ષી તરીકે બધું એ જોવે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપણા જ્ઞેય અથવા લક્ષ્ય વિશે સમજાવે છે. પછી 15મા શ્લોકમાં કહે છે પરમાત્મા સર્વ ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત છે. હવે આ પણ એક ચીજ છે ને આપણે સમજવા જેવી છે, જે ઘણા લોકો નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં જે પૂછતા હોય છે ને એના માટે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે સર્વ ઇન્દ્રિયોનો આદિ સ્ત્રોત છું. હવે કોઈ માણસ કોઈ ચીજ ક્યારે આપે, તમે કહો, જ્યારે એની પાસે હોય ત્યારે જ આપે ને, એના વગર તો એ ન આપી શકે ને. તો હવે જે નિરાકાર અને નિર્ગુણ વાળા લોકો છે ને એ લોકો કહે છે કે ભગવાન તો ઇન્દ્રિય રહિત છે, એની પાસે નથી કાન, નથી આંખ, નથી કાંઈ, એ તો ખાલી લાઈટ છે, એનર્જી છે, પ્રકાશ છે, એવી રીતે બધું કહે છે. તો આવી રીતે જેમ આપણે ગઈકાલે બી જોઈ ગયા હતા કે આપણે કે નાસ્તિક કરતા બી ગઈ ગુજરેલો કહેવાય. તો અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને હવે સમજાવે છે કે હું સર્વ ઇન્દ્રિયોનો સ્ત્રોત છું. તો હવે ભાઈ જ્યારે એની પાસે છે ત્યારે તો આપણી પાસે બધી ઇન્દ્રિયો છે ને, તો એ પોતે કેવી રીતે ઇન્દ્રિય વગર ના હોય, માની લે એને કેવી રીતે આંખ, કાન, નાક, હાથ, પગ ને બધું ન હોય. તો ડેફિનેટલી ભગવાન છે ને સાકાર છે, એટલે કે ભગવાનનો આકાર છે, અને એ આકાર આપણા શરીર રૂપ જ છે, દ્વિભુજા રૂપ જ છે. જેવું આપણું શરીર છે એવો જ ભગવાનનું શરીર છે, ખાલી ભગવાનનું અલૌકિક શરીર છે. આપણે જે માયાથી બંધાયેલા છે, ભગવાન માયાથી બંધાયેલા નથી. આ સૌથી મોટામાં મોટો આપણા શરીરમાં ને એમના શરીરમાં ડિફરન્સ છે. પણ ડેફિનેટલી ક્યારેય એમની સમજતા કે ભગવાન નિરાકાર છે, નિર્ગુણ છે, ભગવાન પોતે આકાર છે અને પોતે બધી ઇન્દ્રિયોનો સ્ત્રોત બી છે, તો જ આપણને એ આપી શકે, નહીં તો ક્યાંથી આપી શકે. છતાં પછી કહે છે કે તેઓ ઇન્દ્રિય રહિત છે. હવે ઇન્દ્રિય રહિત આને આપણે સમજીએ સરસ રીતે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે
ઇન્દ્રિયનો સ્ત્રોત છું અને પાછું ઇન્દ્રિય રહિત છું. હવે ઇન્દ્રિય રહિત શું કામે કે છે? તો કે એટલા સૂક્ષ્મ રૂપમાં આપણા હૃદયની અંદર વાસ કરે છે અને એ પરમાત્માના અંશ રૂપે વાસ કરે છે કે ભાઈ એ જે બધી ઇન્દ્રિયોને બધી છે ને આપણે આત્માને જોઈ બી શકતા નથી. એટલા માટે આપણને લાગે છે કે ભાઈ આપણે ઇન્દ્રિય રહિત છે. અને એ એક નાનામાં નાની સૂક્ષ્મ અથવા માઇન્યુટ ચીજ છે જે આપણે માઇક્રોસ્કોપથી બી નથી જોઈ શક્યા. એને આપણે નામ આપી દીધું કે ભાઈ તો ચેતના એટલે કે લાઇટ, એનર્જી, પ્રકાશ એવી રીતે છે. પણ એને પણ બધાને ઇન્દ્રિય છે, ખાલી એને પોતાને મિનિમાઇઝ કરી લીધી છે અથવા સૂક્ષ્મ રૂપમાં આપણા શરીરની અંદર, આપણા હૃદયની અંદર એ વાસ કરે છે. તેઓ સર્વ જીવોના પાલન કરનાર હોવા છતાં અનાસક્ત છે. ડેફિનેટલી બધાના પાલન કરતા છે, પણ એને કોઈનામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી કે ભાઈ હું એનું પાલન કરતા છું, મને પાછું રિવર્ટ આપણે. જેમ આપણે આપણા દીકરા અને દીકરાની વહુમાં આપણને ઇન્ટરેસ્ટ હોય કે મેં એને પાયડો પોસ્યો, મોટો કર્યો, એના લગ્ન કર્યા, હવે મારી સેવા કરે, એવી ટાઈપની ભગવાનને કોઈ ઈચ્છા નથી. કરવી હોય તો કરે, ન કરવી હોય તો ન કરે. એ રીતે તેઓ પ્રકૃતિના ગુણોથી પર એટલે કે ડેફિનેટલી ત્રિગુણી માયાથી પર છે અને તે સૌથી અને તે પરંતુ તે સાથે ભૌતિક પ્રકૃતિના સર્વ ગુણોના સ્વામી છે. ડેફિનેટલી એનાથી પર છે પણ એના માલિક બી છે. ત્રિગુણી માયા એના હેઠળ છે, નહીં કે ઈ એના નિયંત્રિત છે. ઈ પોતે ત્રિગુણી માયાના નિયંત્રક છે. એવી રીતે પોતે નિયંત્રક એના નથી થતા, એટલે કે એના અંડરમાં ઇન્ફ્લુએન્સમાં નથી આવતા ત્રિગુણી માયાના અંડરમાં. એટલા જ માટે આપણે કીધું કે ભાઈ આપણા શરીર અને એમના શરીર વચ્ચે આ બે મોટા તફાવત છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. પછી 16મા શ્લોકમાં કહે છે પરમ સત્ય સ્થાવર તથા જંગમ સમસ્ત જીવોની અંદર તથા બહાર સ્થિત છે. હવે ડેફિનેટલી આ બધા જેમ આપણે 9મો અધ્યાય લીધો હતો ને, 9મા અધ્યાયમાં 3 શ્લોક હતા, 4થો, 5મો અને 6થો, જે આપણે થોડા ઘણા વિરોધાભાસી અને કોન્ટ્રાડિક્ટરી હતા. એવી જ રીતે આ અધ્યાયમાં બી આ 1-2 શ્લોક એવા છે કે થોડા ઘણા આપણને એપરન્ટલી લાગે કે વિરોધાભાસી અથવા કોન્ટ્રાડિક્ટરી છે, પણ તેમ છતાં બી આને સમજવાની આપણે કોશિશ કરીએ. જેમ એમાં આપણે 1-2 દ્રષ્ટાંત આપણે લઈને સમજાતા કે ભાઈ ઘર અને પછી આ જેમ કે ઓનલાઈન કોર્સ ની બધું એવી રીતે. તો આમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સ્થાવર તથા જંગમ સમસ્ત જીવોની અંદર, ડેફિનેટલી બધાની અંદર છે. એટલે કે લિવિંગ, નોન લિવિંગ, મૂવિંગ, નોન મૂવિંગ બધા ચીજની અંદર ભગવાન શ્રી કૃષ્ણ છે, જે આપણને 7મા અધ્યાયમાં બી કીધેલું હતું. તથા બહાર સ્થિત છે, એટલે કે આપણે જાણીએ છીએ કે પેલા આપણે માની લો લિવિંગ ચીજને જ લઈએ, આપણે જોઈએ છીએ કે બધામાં આત્માનો વાસ છે, એટલે કે અંદર છે. અને બહાર સ્થિત છે. બહાર સ્થિત કેવી રીતે છે? તો કે ભાઈ આ બધી ભૌતિક પ્રકૃતિને બધું જે બનાવેલું છે એ ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ તો બનાવેલું છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ કહે છે કે એકો એક ચીજમાં મારો વાસ છે. જેમ કે જળમાં હું સ્વાદ છું, પછી આપણને ધરતીમાં હું સુગંધ છું, આકાશમાં હું ધ્વનિ છું. તો આ બધી ચીજમાં આવી જ ગયા ને ભગવાન. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અંદર બી છું અને બહાર બી સ્થિત છું. તેઓ સૂક્ષ્મ હોવાના કારણે ભૌતિક ઇન્દ્રિયો દ્વારા જોઈ કે જાણી શકાતા નથી. અતિ દૂર હોવા છતાં તેઓ સૌની નજીક છે. ડેફિનેટલી એટલા સૂક્ષ્મ છે, એટલા માટે આપણે એને જોઈ કે જાણી શકતા નથી. અને અતિ દૂર હોવા છતાં તેઓ સૌની નજીક છે. અતિ દૂર બી કેવી રીતે? તો કે ભાઈ આપણે તો મૃત્યુ લોકમાં છીએ અને બધા જે ભગવાન શ્રી કૃષ્ણ તો એના પોતાના ઘરમાં રહે છે ને. એનું પોતાનું ઘર ક્યાં છે? તો કે ગોલક અથવા વૈકુંઠ લોક અથવા કૃષ્ણ લોક. એમાં ત્યાં આરામથી પોતે બેઠા છે અને આખી મેકેનિઝમ જે બધી જે છે એમણે સિસ્ટમ બધી બનાવેલી છે. બધું સિસ્ટમ પ્રમાણે સૃષ્ટિનો નાશ બી થાય છે અને પુનઃસર્જન બી થાય છે. એટલે એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અતિ દૂર હોવા છતાં સૌની નજીક પણ છું. નજીક કેવી રીતે? તો કે ભાઈ આપણા હૃદયની અંદર તો ભગવાનનો વાસ છે. હવે આનાથી વધારે કોણ આપણી નજીક રહે બોલો? આપણે કોઈ બી ચીજને લઈ લઈએ જે હંમેશા 24 કલાક આપણી સાથે રહેતું હોય, એ કોણ છે? તો કે પરમાત્માનો અંશ, જે આત્મા રૂપી આપણા હૃદયમાં છે હંમેશા. અને ઈ છે એટલે જ માટે આપણે ચેતના છીએ. એ ન હોય તો આપણું શરીર તો ઢગલો થઈને પડી પડે. એટલે કે હંમેશા ક્ષણ આપણી સાથે જ હંમેશા રહીએ છે. આ રીતે ભગવાન ક્લિયર કરે છે. હવે 18મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તેઓ સર્વ પ્રકાશના વસ્તુઓમાં પ્રકાશનો સ્ત્રોત છે. તેઓ ભૌતિક અંધકારથી પર છે અને અગોચર છે. ડેફિનેટલી એને તો કઈ એટલા અગોચર છે કે ભાઈ એને શેની લાઇટની જરૂર? કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ કીધેલું છે કે સૂર્યનો પ્રકાશ હું છું. સૂર્યનો જો પ્રકાશનો સ્ત્રોત બી પોતે હોય તો પછી હવે એને શેની લાઇટની જરૂર? તેઓ જ્ઞાન છે, જ્ઞાનના વિષય છે અને જ્ઞાનના લક્ષ્ય છે. એટલે કે આ બધું જ્ઞાન આપણે મેળવીએ છીએ શું માટે? તો કે ભગવાનની પ્રાપ્તિ કરવા માટે ને. એટલે કે આપણે જ્ઞાન મેળવવાનું લક્ષ્ય બી શું છે? તો કે પરમાત્માની પ્રાપ્તિ જ છે. અને એ જ જ્ઞાન છે. આપણે એના જ બારામાં જ્ઞાન આપણે કરીએ છીએ. જ્ઞાનનો વિષય બી ઈ જ છે. એના જ બારામાં આપણે જાણવાની કોશિશ કરીએ છીએ અને એને જ પ્રાપ્ત કરવાની કોશિશ કરીએ છીએ. એટલે કે ત્રણેય ચીજ એમાં જ આવી ગઈ. આપણું જ્ઞાન બી ઈ જ છે, જ્ઞાનનો વિષય બી પોતે જ છે અને જ્ઞાનનું લક્ષ્ય એટલે કે એને જ પામવાની આપણે કોશિશ કરીએ છીએ એ રીતે છે. અને તેઓ સૌના હૃદયમાં સ્થિત છે. એટલે કે બધાના હૃદયના અંદર
ભગવાન કૃષ્ણનો આપણે વાસ છે પરમાત્માના અંશ તરીકે. હવે પછી 19મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ પ્રમાણે મેં કાર્યક્ષેત્ર શરીરને સરસ રીતે ડિસ્ક્રાઇબ કર્યું. આપણે 31 તત્વો જોઈ ગયા, બધું જોઈ ગયું. અને જ્ઞાન એટલે કે તથા જ્ઞાન જ્ઞેયનું સંક્ષિપ્ત વર્ણન કર્યું, એટલે કે ત્રણેય ચીજનું સંક્ષિપ્ત રીતે સરસ રીતે વર્ણન કરી દીધું આપણને. આને કેવળ મારા ભક્તો જ પૂર્ણપણે સમજી શકે છે અને એ રીતે મારા ભાવ સ્વરૂપ પામે છે. તો હવે આ ચીજનું બધું જો આપણે જ્ઞાન મેળવી લઈએ તો ડેફિનેટલી આપણે ભગવાન શ્રી કૃષ્ણનો બી આપણે થોડું ઘણું નેચર બારામાં આપણે જાણી શકીએ. અને જો એ રીતે નેચર બારામાં જાણી શકીએ તો આપણે એને ઓળખવા બી માંડીએ. અને જેમ જેમ આપણે એને જાણતા જઈએ, જેમ જેમ એના બારામાં જ્ઞાન મેળવતા જઈએ, જેમ જેમ આપણે એને ઓળખતા જઈએ અને જેમ જેમ આપણે એની પાસે જતા જઈએ, જેમ જેમ આપણે એની પાસે જઈએ એમ તેમ આપણે એની ભક્તિમાં ઇન્વોલ્વ થઈએ. અને જેમ જેમ ભક્તિમાં ઇન્વોલ્વ થઈએ તેમ તેમ આપણને એનું સ્વરૂપ આપણને આછું કરીને આસ્તે આસ્તે બધું એ દેખાવા માંડે. એટલે કે આપણને છે ને બધું એકદમ પ્રકાશમય દેખાય. ક્યાંય આપણને છે ને અંધકાર ન દેખાય. ઇવન અંધકારમાં બી બેઠા હોય ને તો એ આપણી અંદરમાં છે ને એવી અંદરથી જ્યોતિ જલતી હોય કે આપણને બધું પ્રકાશમય અને અજવાળા વાળું લાગે. એટલે કે નોર્મલી ઘણા લોકો તમે જોજો હંમેશા લાઇટમાં જીવવાનું પસંદ કરતા હોય અને ઘણા લોકો શું છે અંધકારમાં હોય. તો અંધકારમાં છે ને નોર્મલી આપણે જોશું ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અજ્ઞાન એટલે કે અંધકાર એટલે કે તમોગુણને રિપ્રેઝન્ટ કરે છે અને જ્ઞાન એટલે કે પ્રકાશ એ શું છે સતોગુણને રિપ્રેઝન્ટ કરે છે. તો આ બે ચીજ દ્વારા આપણે જો જેટલા સતોગુણ આપણે કેળવીએ એ રીતે આપણે ભગવાનના સ્વરૂપને આપણે પામી શકીએ. ભગવાનનું સ્વરૂપ આપણને છે ને આછું દેખાવા માંડે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને. હવે બધી ચીજ સમજાવ્યા પછી આપણે એને સમરાઇઝ કરી લઈએ. પ્રકૃતિ આપણે જાણીએ છીએ, ભૌતિક પ્રકૃતિ. આજે બધી બહાર આપણને એન્વાયરમેન્ટ નેચર જે દેખાય છે. પુરુષ એટલે કે આનંદ માણનારો, એટલે કે આપણે બધા જે અહીંયા પુરુષનો મતલબ મેલ અને ફિમેલ બંને થાય છે આપણે. એટલે કે આપણે બધા માણીએ છીએ. અને ક્ષેત્ર એટલે કે આપણું આ શરીર. અને ક્ષેત્રજ્ઞ એટલે કે નિરીક્ષિત શરીરમાં આત્મા એટલે કે પરમાત્માનો જે આપણે વાસ છે, આત્મા રૂપી આપણે જે અંશ છે આપણા હૃદયની અંદર. અને જ્ઞાનમ એટલે કે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞની જો સમજ હોય અને બંને જુદા છે. હવે આપણે એકદમ ક્લિયર સમજવાનું છે કે ક્ષેત્ર અલગ છે, શરીર અલગ છે. અને એની અંદર ક્ષેત્રને જાણનાર એટલે કે ક્ષેત્રજ્ઞ બી અલગ છે. એટલે કે ક્ષેત્રજ્ઞ જે છે એ પરમાત્માનો અંશ છે અને આ જે શરીર છે એ નાશવંત છે. અને જે આત્મા જે છે એટલે પરમાત્માનો જે અંશ છે, જે ક્ષેત્રજ્ઞ છે એ નાશવંત છે અને અનાદિ છે. એનો કોઈ દી નાશ થતો નથી. અને આ બે ચીજને જયારે માણસ સરસ રીતે સમજી લે કે આ શરીર જે છે મારું કાંઈ નથી, નાશવંત જ છે, પણ એની અંદર જે ક્ષેત્રજ્ઞ છે એની જ મારે ઉન્નતિ કરવાની છે અને એને જ મારે આપણા પરમાત્માના ઘરે પહોંચાડવાનો છે, એટલે કે બેક ટુ ગોડ હેડ. તો માણસ સાચી રીતે સમજી શકે છે. એ આ જ અધ્યાયમાં એક શ્લોક આવશે જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે જેને આ બધી સમજ આવી જાય છે એ સાચો જાણકાર છે, એ સરસ રીતે સાચું જોવે છે. બાકી નહીં તો બધું આપણે બેકાર ખોટું જ જોઈએ છીએ આપણે. અને જ્ઞેયમ એટલે કે જ્ઞાનનું લક્ષ્ય. આપણા બધાનું લક્ષ્ય શું છે, આપણા લાઈફનું ગોલ શું છે, તો કે બી પરમાત્માની પ્રાપ્તિ. એના પ્રાપ્તિ વગર કઈ છે જ નહીં આપણે. બાકી નહીં તો જીવ એળાઈ ગયો આપણે ફરીથી પાછી જન્મ મૃત્યુ જરા વ્યાધિ. હવે 20મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવા અને તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિ છે જાણવા. હવે આના સંદર્ભમાં હું કહીશ કે આપણે જેમ સાયન્સની છે ને ચાર્લ્સ ડાર્વિનની એક ઇવોલ્યુશન થિયોરી છે. એ ઇવોલ્યુશન થિયોરી છે ને અહીંયા આપણે ફેલ થાય છે. કારણ કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું કહે છે કે ભૌતિક પ્રકૃતિ તથા જીવોને, એટલે જીવો એટલે કે આત્મા, અનાદિ સમજવા. એટલે કે આ ભૌતિક પ્રકૃતિ કેટલા વર્ષોથી અનાદિકાળથી ચાલી આવે છે. આપણે ઓલરેડી જોઈ ગયા છે કે 12 કરોડ વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણે આ જ્ઞાન સૂર્ય ભગવાનને આપ્યું હતું. એટલે વિચારો એનાથી ચાલી આવે છે. અને ચાર્લ્સ ડાર્વિનની બધાની થિયોરી તો કેટલા વર્ષોથી આવી. અને એ પણ શું કહે છે કે અલગ અલગ પ્રમાણે ઇવોલ્વ થાય છે. પણ ડેફિનેટલી અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જીવોને અનાદિ સમજવા અને તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિ જે જાણવા. એટલે કે અલગ અલગ હોઈ શકે એમાં ફોર્મ અને આ જે ચેન્જ થાય છે જે પ્રમાણે ચાર્લ્સ ડાર્વિન કહે છે એ પ્રમાણે છે નહીં. પણ જેમ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે તેમના વિકાર અને ગુણોને પ્રકૃતિ જેને જાણવા. એટલે કે વિકાર આપણે જાણી ગયા જે 7 વિકાર છે અને ગુણો આપણે જાણી ગયા કે 3 ગુણો છે. હવે જેવું એનું કોમ્બિનેશન થાય ને એ પ્રમાણે અલગ અલગ શરીર અને એ પ્રમાણે આપણને કેળાય.
કેળવાય. હવે આમાંથી છે ને આપણે જે સોલની આપણે જે આત્માની આપણે માઇગ્રેશન છે ને કે ભાઈ એક શરીરમાંથી બીજા શરીરમાં જ્યારે રૂપાંતર થાય છે એનું, તો એ કેવી રીતે શું શું ભાવો ને બધું કેરી ફોરવર્ડ કરે છે એના પ્રમાણે છે ને એનું આગલા જન્મનું શરીર બને છે. જેમ આપણે ઓલા જેમાં જોઈ ગયા હતા આપણે ભરત મહારાજની સ્ટોરી લઈને કે ભાઈ હિરણમાં એનો જીવ અટકેલો એટલે હિરણનું શરીર પ્રાપ્ત થાય છે. એ જ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ એ ચીજને એ શ્લોકને આ શ્લોકને અહીંયા કનેક્ટ કરજો. આપણે 8મા અધ્યાયમાં અહીંયા હતો કે એવા જ ભાવને પ્રાપ્ત કરે છે. હવે અહીંયા પણ તમે એ શ્લોક સાથે આને કનેક્ટ કરો કે તેમના વિકાર અને ગુણો અને પ્રકૃતિ જેને ગણવા, એટલે કે એવો ભાવ પ્લસ એનો એવો વિકાર હતો કે એટલે વિકારમાં આપણે બધા ભાવની બધું આવી ગયું, અને પ્લસ એનો એવો ગુણ એટલે કે એ કયા ગુણોમાં એ મૃત્યુ પામે છે, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઓર સરસ આગલા અધ્યાયમાં બી સમજાવશે. 14મા અધ્યાયમાં, કાલના અધ્યાયમાં એ ગુણોત્તરી વિભાગ યોગમાં કે મરતી સમયે કેવા ગુણમાં મૃત્યુ પામે છે એ પ્રમાણેનો આગલો જન્મ ડિસાઈડ થાય છે. તો આ બધાને જ્યારે કોમ્બાઈન કરીએ ત્યારે એ પ્રમાણેનું આગલા જન્મનું શરીર એને મળે છે. નહીં કે આપણે કોઈ ઇવોલ્યુશન થિયોરી કે એના પ્રમાણે. જો આ રીતે આપણે સમજીએ તો આ રીતે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 21મા શ્લોકમાં કહે છે કે પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યોના હેતુ કહેવાય છે, અને જીવ પુરુષ એટલે કે આમાં ફરીથી બ્રેકેટ તરીકે પુરુષનામાં આપણે મેલ ફિમેલ બંને લેવાનું છે. આ જગતમાંના વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ કહેવાય છે. હવે આ ચીજ જો આપણે સમજીએ તો બહુ ઘણી ચીજ આપણી ક્લિયર થઈ જાય કે શું છે પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો, એટલે કે આપણને આ બહારની ભૌતિક દુનિયામાં જે કઈ ચીજ દેખાય છે ને એ જ આપણા સુખ દુઃખની બધાનું કારણ છે, અને કાર્યોનો હેતુ બી છે. આપણે ક્યાંક ચીજ જોઈ, ક્યાંક ચીજ કોઈ ચીજ સાંભળી અથવા કોઈ ચીજ આપણને કોઈ કે વર્ણવી, એટલે કે કાં તો આપણને એ ચીજ મેળવવાની ઈચ્છા થાય, કાં તો એ માણસને મળવાની ઈચ્છા થાય, કાં તો એ જગ્યાએ જવાની ઈચ્છા થાય. એટલે કે પછી એમાં આપણે અલગ અલગ કાર્યોમાં આપણે એક્ટિવ થઈએ. એટલે કે આ રીતે કહે છે કે ભૌતિક કારણો અને કાર્યોનો હેતુ કહેવાય છે. એટલે કે એ આપણો જે પર્પઝ જે છે એ એના માટે થયો. પેલા તો ભૌતિક દુનિયામાંથી આપણે કંઈક ને કંઈક આપણે લાવ્યા, કચરામાંથી આપણે ઉપાડ્યું અને આપણા માઇન્ડમાં ઘુસાડ્યું કે ચાલ હવે આ ચીજ મેળવી લો, આને જેને મળી લો, અથવા તો આ જગ્યાએ હું વયો જાઉં. એટલે કે આપણા માઇન્ડમાં આપણા ડસ્ટબિનમાં આપણે નાખ્યું. આપણે જો આમાં આપણે કચરો ભરશું તો કચરો જ થવાનો છે. એ પ્રમાણે ચેટ બોક્સમાં શું છે કેમ સ્ત્રી લખવું છે પિન બધા સુતા રેકોર્ડ કરી જયશ્રી માતાજી કંઈક લખે છે ચેટ બોક્સમાં. જયશ્રી માતાજી આપણે લાસ્ટમાં લેશું. આપણે હું અત્યારે પૂરું વાંચતો નથી, આપણે છેલ્લે કવર કરી લેશું. આપણે હરે કૃષ્ણ માતાજી. પછી કહે છે કે આ પ્રમાણે આપણે કંઈક ને કંઈકમાં એક્ટિવિટીમાં ઇન્વોલ્વ થઈએ છીએ, અને એ જ આપણો ઓબ્જેક્ટિવ અથવા પર્પઝ હોય છે. અને જીવ પુરુષ આ જગતમાંના વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ બને છે. એટલે કે હવે જેવી જેવી આપણે ઈચ્છા પ્રગટાવી એટલે એના પછી આપણે ઇન્વોલ્વ થયા એક્ટિવિટીઝમાં, એમાં જો મળ્યું તો સુખ, ન મળ્યું તો દુઃખ, અને દુઃખમાંથી પછી શું, કાં તો ક્રોધ, કાં તો ઈર્ષ્યા, કાં તો આપણે નિંદા, એવું કંઈક ને કંઈક પછી ઓર એનું આપણે ઇમ્પ્યોરિટી ઓર વધે આપણે. અને જે સુખ મળ્યું તો સુખ બી પાછું ક્ષણિક, થોડા વખત પછી પાછું આપણને બોર થાય, છોડ ને હવે નથી ગમતું, હવે પાછું જ્યાં હતું ને ત્યાં હોય જાય, અથવા તો હવે આમ મેળવી લો, હવે ઓલાને જાઓ, હવે આ ચીજ જોવે છે, હવે આ નવો મોબાઈલ નીકળ્યો છે, હવે આ કરી લો, એ કરી કંઈક ને કંઈક ચાલવાનું છે. એટલે કે સુખ બી આપણું ક્ષણિક છે. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે બધા દુઃખોનું આપણું ભોગવવાનું કારણ આપણે પોતે જ છીએ. જો ઈચ્છાને મારી દઈએ તો પછી કોઈ જાતનું કોઈ દુઃખ જ નથી. એટલે કે આ પ્રમાણે, એટલે કે આ સમજાવવા પ્રમાણે જીવ પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે છે. એટલે કે એમાં ભોગવતા પ્રમાણે પ્રકૃતિમય જીવન જીવે છે, જેવી જેવી ઈચ્છા અને બધું પ્રમાણે હોય છે. આ તેના ભૌતિક પ્રકૃતિ સાથેના સંગને કારણે થાય છે. એટલે જો ભૌતિક પ્રકૃતિ સાથે આપણે અસંગ કેળવી લઈએ, એનાથી આપણે નિવૃત્તિ કેળવી લઈએ, ડિટેચમેન્ટ કેળવી લઈએ, આપણે પોતાની જાતને બહુ એટેચ ન કરીએ, તો આપણે એમાંથી રહિત થઈ શકીએ છીએ. એ રીતે વિભિન્ન યોનિમાં ઇષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. આ પણ ભગવાન શ્રી કૃષ્ણ જેમ આપણી સોલની માઇગ્રેશન થિયોરી છે કે આવતા જન્મમાં કેવું શરીર મળે છે, તો કે જેમ જેમ પ્રમાણે જેવી જેવી ઈચ્છાઓ બધી હોય, અને જેમ જેમ પ્રમાણે એને સંગ કેળવ્યો હોય, અને સંગ કેળવ્યા પછી જેવા જેવા ભાવો એના મનમાં જન્મા હોય, એ પ્રમાણે એ વિભિન્ન યોનિઓમાં ઇષ્ટ અથવા અનિષ્ટ એટલે કે સારું અથવા ખરાબ પ્રાપ્ત કર્યા કરે છે. સારા એવા હશે કર્મ તો કદાચ હોઈ શકે આગલો જન્મ બી આપણને દેવલોક કે ઉપરના લોકમાં લઈ જાય, પણ ત્યાંથી બી પછી ફારું પાછું આવવું પડશે. અને જો ખરાબ જ હશે, અને જે પ્રમાણે આપણે ભરત રાજાનું હતું કે હિરણમાં જીવ રહી ગયો તો હિરણનું શરીર મળે છે. આપણો બી જો એવો કોઈક એવી જગ્યાએ જીવ રહી ગયો આપણને, તો એ રીતે બી આપણને મળી શકે છે.
આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. હવે પછી 23મા શ્લોકમાં કહે છે કે છતાં આ દેહમાં એક અન્ય દિવ્ય ભોક્તા છે. એટલે કે આ બધું ચીજ ઠીક છે, બરાબર છે, ઓકે, એટલે કે છતાં એટલે કે ઇન્સ્પાઇટ ઓફ એક દિવ્ય ભોક્તા છે. અને ઈ શું ભગવાન શ્રી કૃષ્ણ માટે કેટલો સરસ વર્ડ વાપરે છે, દિવ્ય ભોક્તા. એટલે કે દિવ્ય એટલે કે સ્પિરિચ્યુઅલ, આપણે એકદમ આધ્યાત્મિક ઈ ભોક્તા છે. એટલે કે બધી ચીજ જોઈ રહ્યો છે, બધી ચીજો કે એન્જોય કરી રહ્યો છે, માણી રહ્યો છે. કારણ કે બધાનો ભોક્તા, સૌપ્રથમ ભોક્તા ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે, જે 5મા અધ્યાયના 29મા શ્લોકમાં આપણને કીધું છે એ પ્રમાણે, કે જે દિવ્ય ભોક્તા છે, કે જે ઈશ્વર છે, સર્વોપરી સ્વામી છે, બધાનો સ્વામી છે, અને સાક્ષી તથા અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે. અહીંયા માઇન્ડ કરજો, વર્ડ કેટલા સરસ ભગવાન શ્રી કૃષ્ણ વાપર્યા છે. સાક્ષી તથા અનુમતિ આપનાર તરીકે હાજર છે, અને તેમને પરમાત્મા કહેવાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. હવે આ સાક્ષી અને અનુમતિ આપનારનો આપણે વર્ડનો મિનિંગ આપણે સરસ રીતે સમજી લઈએ. આપણે શું છે કે ભાઈ આ ભૌતિક દુનિયાના રિલેશનમાં બધી એક્ટિવિટીઝમાં ને બધામાં ઇન્વોલ્વ હોઈએ છીએ. કાં તો આપણને કોઈ વસ્તુની પ્રાપ્તિ માટે, કાં કોઈ હું વારે ઘડી એક ચીજ રિપીટ કરું છું કે જેથી કરીને આપણે ઓર ક્લિયર થઈ જાય. કાં તો કોઈક આપણે જગ્યા મેળવવા માટે, કાં તો કોઈક મનુષ્યને આપણે મળવા માટે. એના માટે આપણે કન્ટિન્યુઅસ આપણે આપણા પ્રયાસોને બધું કરતા હોઈએ છીએ. આ ભગવાન શ્રી કૃષ્ણ છે ને પાછળમાં બેઠા બેઠા બધી ચીજ છે ને જસ્ટ ખાલી જ વિટનેસ, સાક્ષી તરીકે છે ને જોયા કરે છે. કારણ કે એને છે ને આ ભૌતિક દુનિયાના બધામાં છે ને કોઈ જાતનો કોઈ ઇન્ટરેસ્ટ નથી. કારણ કે એનો નેચર શું છે, આપણે 8મા અધ્યાયમાં જોઈ ગયા છે, એનો નેચર છે આધ્યાત્મ, એટલે કે આધ્યાત્મિક એનો નેચર છે. અને આધ્યાત્મ એટલે શું કે ભગવાનની ભક્તિ કરવી, એની સ્તુતિ કરવી, પ્રાર્થના કરવી, અને એની પાસે જવાનું આપણે. હવે આના સંદર્ભમાં છે ને એક આપણે નાનકડો એક્ઝામ્પલ લઈ લઈએ. મારા ખ્યાલથી થોડો ટાઈમ છે, લઈ શકશું આપણે. કે એક માણસ હોય છે, એક અને એક નાનો બાળક હોય છે. હવે એ નાના બાળકને લઈને છે ને, માની લો બાળક પહેલી વાર ચાલતા શીખ્યું, એટલે પપ્પા વિચારે છે કે ચાલો બાળકને લઈને થોડો ગ્રાઉન્ડ મારી આવો, પાર્કમાં ને એમાં જઈને આટો મારી આવો. હવે જેવું બાળક બહાર નીકળ્યું, એ તો એના માટે તો બધી ચીજ નવી છે ને, એટલે રસ્તામાં જાય છે પપ્પાની આંગળી પકડીને, અને બાળક થોડું એને કંઈક નવું ચીજ દેખાય છે. પપ્પા પપ્પા 1 મિનિટ ઉભા રહ્યો, એટલે કે પિતાશ્રી ઉભા રહે છે, અને બાળક જોવે છે, આમ તેમ જોવે છે, એમ એક બે સવાલ પૂછે છે, કાંઈ બી કરે છે, અને પછી પપ્પા પૂછે, થઈ ગયું બેટા, ચાલ, હા પપ્પા ચાલો હવે આગળ. પાછું થોડોક આગળ જાય છે, પાછી બીજી કોઈ નવી ચીજ દેખાય છે, એટલે પપ્પા 1 મિનિટ એમ પાછી જોતો રહે છે. હવે એમ કરીને એ પપ્પા એને પાછું રાઉન્ડ મારીને પાછું લઈ આવે છે. હવે એને બધી ચીજમાં પૂછ્યું અને પછી પોતે પાછા આવ્યા. તો હવે પછી હજી ઓર બીજો એક એક્ઝામ્પલ લઈએ. પણ પપ્પાને શું છે, એ ફાધર ને એ છોકરો જે કઈ પણ કરે છે એમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી, અથવા તો એને તો બધું ખબર જ છે કે આ બધું શું છે, આમાં તો કોઈ ઇન્ટરેસ્ટ છે નહીં. અને નાના બાળકના કેવી કેવી ચીજ જોતો હોય, નાના નાના રમકડા કે આ કે એવું બધું ચીજ જોતો હોય, અને એ બારમાં પૂછતો રહેતો હોય. હવે એ જ રીતે આપણે થોડો બીજો એક્ઝામ્પલ લઈએ. એક માણસે માની લો કૂતરો પાડેલો છે. હવે એ કૂતરાને લઈને છે ને આપણે પાર્કમાં રાઉન્ડ મારવા જઈએ છીએ. પેલા આપણે 2 મનુષ્યનો એક્ઝામ્પલ લીધો, હવે એક માણસ અને જાનવરનો એક્ઝામ્પલ લઈએ. હવે એ કૂતરાને છે ને વચ્ચે પોટી લાગે છે, તો એ હંગે છે ત્યાં. હવે ઓલો જે હોય દોરો બાંધેલો હોય, એટલે ઓલો માલિક શું કરે, એને ત્યાં જઈને ઉભો રહીને પોતે આમ મોઢું કરીને એનું જે ક્રિયાકર્મ કરવાનું એ પ્રમાણે કરીને પછી આગળ વધે. એને ખબર છે આમાં શું છે, કઈ છે જ નહીં ને. પાછો હજી થોડોક આગળ જાય છે, પાછો આમાં મોઢું ફેરવે છે, અને હવે એને મૂત્ર કરવું છે. એટલે માની લો હવે પાછું મૂત્ર કરે છે કે કામ કરે છે, અને ઓલો જે માલિક છે એને તો કઈ એમાં ઇન્ટરેસ્ટ છે નહીં, એ પ્રમાણે ખાલી દોરી પકડીને ઉભો છે, અને પછી પાછો રાઉન્ડ મારીને પાછા આવી જાય છે. તો એવી જ રીતે છે ને, આપણી અંદર જે આત્માનો વાસ છે ને, આપણે જે કાંઈ પણ આ બધી એક્ટિવિટી કરીએ છીએ, જે કાંઈ પણ જોઈએ કરીએ છીએ, જે કાંઈ પણ પૂછીએ કરીએ છીએ, કે જે કાંઈ પણ જોઈને મળીએ છીએ, અથવા કોઈ જગ્યાએ જઈએ છીએ, માણસોને મળીએ છીએ, એમાં બધાને છે ને આપણી આત્માને કોઈ ઇન્ટરેસ્ટ નથી. જેમ ઓલા ફાધર ને અને ઓલો કૂતરાના માલિકને જેમ એ બધી કોઈ એક્ટિવિટીમાં ઇન્ટરેસ્ટ નથી ને, એવી રીતે આત્માને છે ને આ બધી કોઈ ચીજમાં ઇન્ટરેસ્ટ નથી. એટલે કે જસ્ટ ખાલી સાક્ષી તરીકે. ફાધર બી બધામાં સાક્ષી છે, અને ઓલો કૂતરાનો માલિક એ બધામાં સાક્ષી છે. એટલે જસ્ટ ખાલી સાક્ષી તરીકે આમ જોયા રાખે છે. એને શું મતલબ છે આ બધી ચીજથી? કાંઈ મતલબ નથી. એને જે ચીજ જોવે છે એ તો આપણે એને આપતા નથી. શરીરને સુખ જોવે છે, મનને શાંતિ જોવે છે, આત્માને આપણે આધ્યાત્મ જોવે છે, એ આપણે નથી આપતા. એટલે એ સાક્ષી કરે કે ઓકે બેટા ઠીક છે, તારે જે કરવું એ કરતો રહે. પછી હવે આવે છે અનુમતિ. હવે અનુમતિ જ્યારે ક્યારે આવે છે, જ્યારે આપણે આસ્તે આસ્તે માની લો થોડું ઘણું જ્ઞાન કેળવીએ આત્મા અને બધા માટે, અને આધ્યાત્મિક જ્ઞાન કેળવીએ, અને આપણે એવી કોઈ ક્યુરિયોસિટી થાય કે કંઈક થાય, અને આપણે અંદરથી ઓલી થાય કે ભાઈ આમ કેમ ઓલું જાણવું છે, આ જાણવું છે, મારે આ માળા જપ કરવી છે, ઓલું કરવું છે. એટલે પછી ત્યારે છે ને આત્મા જાગે છે, અરે વાહ બેટા હવે આવ્યો મારી પાસે, હા હવે આવ્યો મારા રસ્તે. એટલે પછી એને બહુ ખુશી થાય આત્માને બી,
હા ચલો હવે તો મારા વિષયનો છે. એટલે પછી છે ને એને અનુમતિ આપે છે. અનુમતિ આપે એટલે કે જા બેટા હા ઠીક છે કર, એટલે કે ભગવાનની આપણે અનુમતિ આપણે પ્રાપ્ત કરીએ છીએ ત્યારે, કારણ કે એનું અનુમતિ વગર કઈ થાય નહીં. એ આ જ અધ્યાયમાં એક શ્લોકમાં આપણે ઓર સરસ રીતે જોશું આપણે. હવે એને અનુમતિ થાય છે. હવે અનુમતિથી છે ને હજી ઓર આગળ વધે છે આપણે. અનુમતિ પછી શું છે કે આપણે થોડું ઘણું નિયંત્રક થાય છે, એટલે કે આપણે ડાયરેક્ટર તરીકે કહી શકીએ. પેલા સાક્ષી એટલે કે વિટનેસ થઈ ગયું, પછી અનુમતિ એટલે કે પરમિટર થઈ ગયું, પછી હવે ડાયરેક્શન એટલે કે માની લો હવે છે ને આપણે આપણે આધ્યાત્મિક જર્ની ઉપર આપણે આગળ વધ્યા ત્યારે આપણી આત્મા છે ને આપણને ડાયરેક્શન આપવા માંડે કે આમ કર એમ કર, આ નો કર ઓલું ન કર, આમ કર ઓલે યારી આમ કર, એવી રીતે એટલું ડાયરેક્શન આપણને મળે. હવે હજી ઓર આપણે જો આગળ વધીએ આપણે આધ્યાત્મિક જર્નીમાં તો પછી છે ને આ ડાયરેક્ટર માંથી કંટ્રોલર થઈ જાય છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનની આંગળી પકડી લીધી, એના સારથી રૂપે બનેલા એક સિમ્બોલિક છે, પણ એના પોતાનો રથનો જે જીવનનો જે રથ હતો એ પોતે હાઈકો, એને વિજય બી અપાવ્યો અને સરસ મજાની સદગતિ બી થઈ. તો આવી રીતે જો આપણે આપણી આધ્યાત્મિક જર્નીમાં આગળ વધીએ તો પછી જે લાસ્ટ લેવલ છે આપણી જે જીવનની જે જીવન દોરી જે છે ને એ ભગવાન શ્રી કૃષ્ણના હાથમાં લઈ લે છે. એટલે કે કંટ્રોલર બની જાય છે આપણી લાઈફના. આપણને એમ લાગે કે ભાઈ આપણે તો એના અંડરમાં જ છીએ, બધું એ પ્રમાણે જેમ થાય છે એમ જ થાય છે. તો આ જ રીતે જો આપણે પ્રાપ્ત કરી શકીએ એ આપણા માટે સર્વોચ્ચ છે. ઘણી વાર આપણને આ બધી છે ને અંદરથી અંતસ્ફૂર્ણા ને બધું થાય, તમે જોજો. તો આ રીતે જયારે આપણે અનુભૂતિ કરી શકીએ તો આત્માના પણ એ પ્રમાણે અલગ અલગ આપણને આપણી લાઈફનો કંટ્રોલ બી લઈ શકે છે અને આપણને એ સદગતિ તરફ આપણને પહોંચાડી શકે છે. આ રીતે આપણે સમજીએ કે ભાઈ આપણે પેલા સાક્ષી તરીકે હોય છે એટલે કે વિટનેસ તરીકે, પછી આપણને અનુમતિ એટલે કે પરમિટર તરીકે હોય છે, પછી આપણા લાઈફને આપણને થોડી દોરવણી કરે છે એટલે કે ડાયરેક્શન આપે છે, અને પછી લાસ્ટમાં એકદમ નિયંત્રક એટલે કે કંટ્રોલર તરીકે બની જાય છે. તો આ રીતે આપણે સમજીએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ 24મા શ્લોકમાં કહે છે કે એ મનુષ્ય પ્રકૃતિ, જીવ તથા પ્રકૃતિના ગુણોની આંતરક્રિયા સંબંધિત આ તત્વજ્ઞાનને સમજી લે છે. એટલે કે ત્રણેય ચીજને સમજી લીધી, એટલે કે ત્રણેય ચીજને ગૂંથી લીધી. એટલે કે આ બહારની પ્રકૃતિ શું છે, આત્મા શું છે અને પ્રકૃતિના ગુણો ક્યાં છે, 3 ગુણો, તે નિશ્ચિત મુકામ પામે છે. તેથી વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય તોય અહીં પુનઃજન્મ થશે નહીં. એટલે કે બટ શ્યોર એકદમ ભગવાને આપણે ગેરંટી આપી દીધી કે એનો ફરીથી પુનઃજન્મ થશે નહીં જો આ બધી ચીજને સરસ રીતે સમજી લઈએ તો. હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું કહે છે. તો 25મા શ્લોકમાં કહે છે કે કેટલાક મનુષ્ય પરમાત્માને ધ્યાન દ્વારા એટલે કે થોડું ઘણું હવે ભક્તિ ઉપર આવી જાય છે કે કેવી રીતે આવી રીતે પ્રાપ્ત કરી શકે છે. કે કેટલાક મનુષ્ય પરમાત્માને ધ્યાન દ્વારા પોતાની અંદર એટલે કે આપણે અષ્ટાંગ યોગ કહી શકીએ, અન્ય કેટલાક જ્ઞાનોપાર્જન દ્વારા એટલે કે શાસ્ત્રોની બધું વાંચીને બધાને પ્રમાણે કરે છે, અને વળી બીજા નિષ્કામ કર્મ દ્વારા જુએ છે. એટલે કે પોતાનું નિષ્કામ કર્મ જે કરવાનું છે એ પ્રમાણે કરે છે, કર્મફળનો ટોટલી ત્યાગ કરે છે. આ રીતે અલગ અલગ રસ્તા દેખાડે છે જે આપણે ઓલરેડી જાણી ગયા છીએ આપણે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ હજી ઓર આગળ વર્ણવતા કહે છે વળી એવા કેટલાક લોકો છે કે જેઓ આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી. એટલે કે બધું જ્ઞાન ન હોય, આપણે જ્ઞાનને ઓલરેડી જાણી ગયા છે કે 12મા અધ્યાયમાં ભગવાન એકદમ લાસ્ટ લેવલમાં મૂક્યું છે આપણે ભક્તિ માર્ગ ઉપર. એટલે કે જાણકાર હોતા નથી પણ અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે એટલે કે પરમાત્મા વિશે શ્રવણ કરી તેમની ઉપાસના કરવા લાગે છે. એટલે કે આવી રીતે કથાની સાંભળે અથવા જેમ આપણે અત્યારે ઓનલાઈન ક્લાસીસ ને બધા કરી રહ્યા છીએ, સરસ મજાનું જ્ઞાન મેળવીએ અને પછી આપણે ભગવાનની ઉપાસના એટલે ભક્તિમાં લાગી જઈએ. અને માની લો આપણે 1 માળાથી શરૂઆત કરી હોય તો આસ્તે આસ્તે આપણે માળા બી આપણે વધારતા રહીએ, અને જે લોકો 16 માળા કરતા હોય એના માટે તો સર્વોચ્ચ છે. આ રીતે એ લોકો ઉપાસના કરતા લાગવા માંડે. આ લોકો પણ અધિકારી પુરુષો પાસેથી એટલે કે જેને ઓથોરિટી હોય એને અધિકારી પુરુષો કહેવાય. પુરુષો પાસેથી શ્રવણ કરવાની વૃત્તિ ધરાવતા હોવાને કારણે જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરે છે. એટલે કે ફરીથી આ જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં પડવું પડતું નથી. અહીંયા એક સરસ મજાના આપણે દેવહૂતિ માતાનો ફોટો જે છે એમના પુત્ર એટલે કે આ કપિલ મુનિ છે ને દેવહૂતિ માતા છે. દેવહૂતિ માતા બહુ સરસ મજાના એકદમ સિમ્પલ સોબર લેડી હતા. બહુ એટલું ક્યાંય જ્ઞાન નહોતું, આપણે હોઈ શકીએ કે આજની લેંગ્વેજમાં કહી શકીએ બહુ ઓછા ભણેલા હતા એવી રીતે, પણ એ પણ શું નમ્રપૂર્વક એના પુત્રને જ ગુરુપદે સ્થાપે છે. અને કપિલ મુનિ આપણે સરસ મજાના જ્ઞાની, એમણે જ્ઞાન મેળવેલું હતું, એની પાસે બેસી હાથ જોડી નમ્ર વિનંતી કરી એની પાસેથી બધું જ્ઞાનનું શ્રવણ કરે છે અને એ પ્રમાણે એની ભક્તિ માર્ગ આગળ વધારે છે. હવે આ શ્લોક બહુ ઇમ્પોર્ટન્ટ છે. જે મેં કીધું તો આપણે આગલા શ્લોકમાં આવશે કે ભગવાનની અનુમતિ અથવા એના વગર કંઈ થતું નથી. આપણે પ્રમાણે કે જે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ એમ જાણી લે કે ચલ તથા અચલ જે કંઈ તને અસ્તિત્વમાં દેખાય છે, એટલે મૂવિંગ, નોન મૂવિંગ, લિવિંગ, નોન લિવિંગ, જે કંઈ તને વસ્તુ દેખાય છે તે બધું કાર્યક્ષેત્ર,
કાર્યક્ષેત્ર એટલે કે શું આપણે જે શરીર દ્વારા બધી અલગ અલગ ઇન્દ્રિયો દ્વારા આપણે જે બધી એક્ટિવિટીઝ ને બધું કરીએ છીએ આપણે એ પ્રમાણે. અને તેના ક્ષેત્રજ્ઞનો સંયોગ માત્ર છે. ક્ષેત્રજ્ઞ કોણ છે? હવે આપણે જાણી ગયા છીએ કે ભી પરમાત્માનો અંશ આત્મા જે આપણા હૃદયમાં રહે છે. અને બધા ક્ષેત્રજ્ઞનો ક્ષેત્રજ્ઞ કોણ છે? તો કે ઉપરમાં જે પરમાત્મા બેઠો છે એ આપણે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બધું આપણે જે કાર્યક્ષેત્ર આપણે કરીએ છીએ આ શરીર દ્વારા, આપણી જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયો બધા દ્વારા, આપણા ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવ્યા પ્રમાણે બધું જે કઈ પણ વોટ એવર ઇટ ઇઝ ચાલે છે એ પ્રમાણે તે શેનો સંયોગ છે? એટલે કે આ બધી ચીજ એક સાઈડ અને બીજી સાઈડ કઈ? અને તેના ક્ષેત્રજ્ઞ એટલે કે આત્માનો આપણે સંયોગ છે. એટલે કે જ્યાં સુધી આપણે આત્માનો આ બધી ચીજો તમે ભેગી કરીને લઈ લ્યો પણ જ્યાં સુધીમાં આત્માનો સંયોગ ન થાય એટલે કે એની આપણને અનુભૂતિ ન મળે ત્યાં સુધી કોઈ ચીજ આપણે પાર પડતી નથી. ગમે તેટલા પ્લાન બનાવી લ્યો, ગમે તેટલા આપણે મોટા મોટા ઓથોરિટીના સેન્કશન લઈ લ્યો, આ લઈ લ્યો, તે લઈ લ્યો, પણ જો એની આપણને સંયોગ ન થાય તો પછી કોઈ ચીજ આપણને પાર પડતી નથી. એ રીતે આપણે સમજવાનું છે અહીંયા. હવે પછી 28મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય પરમાત્માને સર્વ શરીરમાં આત્માની સાથે જ રહેલા જાણે છે અને જે એમ સમજે છે કે આ નશ્વર શરીરમાં રહેલ ન તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારે નષ્ટ થાય છે તે જ વાસ્તવમાં સત્યને જુએ છે. હવે ઓલા શ્લોકમાં જોજો કે આપણે શું જોઈએ છે કે સત્ય એટલે કે કેવી રીતે જોવાની પ્રક્રિયા જે છે આપણે ઈ અને આના લિંક કરો તો આપણે શું ચીજ જોવાનું છે કે ભાઈ આપણે કોઈ બી બધા જ જીવો જે છે બધા જીવોની અંદર આપણે એક જ ચીજને જોવાની છે કે આત્માની ચેતનાને જોવાની છે. નહીં કે મનુષ્યમાં બી કાળો ગોરો લૂલો આંગળો આ તે ગોરો પૈસાદાર ગરીબ એવું બધું નહીં. અને બાકી બધા જીવોમાં બી જે 4 પગા હોય અથવા નાના નાના માઇક્રોબ્સ કે કઈ બી હોય તો બધામાં આપણે એક જ આત્માને જોવાના છે તો જ એ માણસ સત્ય જુએ છે. નહીં તો પછી આપણે કહી શકીએ કે ભાઈ હજી એ મોહ માયાને મજ અટકેલો છે અને કંઈક બીજું ચીજ જોતો હોય પ્રમાણે. પછી જે મનુષ્ય પરમાત્માને સર્વત્ર તથા જીવ માત્રમાં સમાન રૂપે હાજર રહેલા જુએ છે તે પોતાના મનથી પોતાના અધપતિત કરતો નથી અને એ રીતે તે દિવ્ય ગતિ પ્રાપ્ત કરે છે. હવે ડેફિનેટલી આ માણસને બધું જ્ઞાનને પ્રમાણે મળી ગયું હોય તો એ બધામાં એક જ આત્મા જોતો હોય તો ડેફિનેટલી કોને શું કામે નુકસાન પહોંચાડે, કોનું શું કામે બુરું ચાહે, કોઈની શું કામે નિંદા કરે? કારણ કે એ તો બધી બહારની એક્ટિવિટીઝ ને બધું જોતો જ નથી ને. કોઈ એની સાથે ગમે તેટલું ખરાબ કર્યું કે બુરું કર્યું તો બી શું વિચારે કે ભાઈ ઓકે ગુણોના હેઠળ છે ને ત્રિગુણી માયાના હેઠળ છે ને એ પ્રમાણે છે. બાકી જેની અંદર આત્મા જે છે એ તો મારી સાથે ક્યાંય બુરું નથી કરતો ને તો હું શું કામ એની નિંદા કરું, શું કામ એની ટીકા કરું, શું કામ એની આલોચના કરું? એ એવી ટાઈપથી ભાવ લે અને આવો જયારે ભાવ આવી જાય ત્યારે પોતાની આત્માને છે ને સદગતિ કરે. એને કોઈથી મલિન થવાનું દે અથવા એને પતિત થવાનું દે અથવા ડિગ્રેડ થવાનું દે. આ રીતે એ હંમેશા દિવ્ય ગતિને પ્રાપ્ત કરે છે. તો આ ચીજમાંથી છે ને આપણે બહુ સરસ મજાની લર્નિંગ છે. આપણે ઘણી વાર શું કહે છે કે એણે છે ને મારી હારે આમ કર્યું છે, ઓલાએ મારી હારે આમ કર્યું હતું, આ એ મારી હારે એમ કર્યું હતું. ત્યારે આપણે વિચારીએ કે ભાઈ ઠીક છે એની અંદર તો આત્માનો જ વાસ છે ને. પર્ટિક્યુલર એક સિચ્યુએશન સર્કમસ્ટાન્સીસ જે હતી એ કોઈક એવા તામસી ગુણોના પ્રભાવિત હતો અને એ પ્રમાણે એના શરીરની દ્વારા એને આ પ્રમાણે મારી સાથે કર્યું. ઓકે એની આત્માએ તો મારી હારે કઈ નથી કર્યું ને. એની અંદર આત્મા તો શુદ્ધ જ છે ને. બસ ઓકે જયારે એને સમજણ આવશે એને સદબુદ્ધિ આવશે ત્યારે આવીને પોતે માફી માંગશે. નહીં આવે તો ભાઈ કાંઈ વાંધો નહીં, સમજી લેવાનું એવું કંઈક મેં કંઈક એવા કોઈ કર્મ કર્યા હશે કે જેનાથી કરીને આમાંથી મને મુક્તિ મળી ગઈ. હવે આના સંદર્ભમાં છે ને આપણે નાનકડી સ્ટોરી કહું. ટાઈમ છે કે નહીં જોઈ લેવા જોઈએ, પેલા 2-3 મિનિટ જ છે. એની લગભગ થઈ જશે ક્લિયર. એક બે મિત્રો હતા. એક મિત્રએ છે ને એના બીજા મિત્રને માની લો કંઈક 1 લાખ રૂપિયા ઉછીના આપ્યા. હવે જે મિત્ર એને ઉછીના આપ્યા છે એનું છે ને આપણે એક્સિડન્ટ થયું અને એ પોતે ભૂલી જાય છે કે ભાઈ મેં આ મિત્રને ઉછીના આપ્યા છે 1 લાખ રૂપિયા. તો ઓલા સામે વાળાને લાગે છે કે ભાઈ ચાલો બહુ સારું થયું, હવે તો ભૂલી ગયો છે ને હવે મારે ક્યાં દેવા છે. ઓકે બરોબર છે કઈ વાંધો નહીં. પછી હવે એને છે ને પાછી એની મેમોરી યાદ આવી જાય છે અને એ જઈને ઓલા માણસને કહે છે કે ભાઈ તારે મારે 1 લાખ રૂપિયા મેં તને આપ્યા હતા તું મને આપ. તો ઓલો કહે છે કે ભાઈ તેમને છે ને 1 લાખ રૂપિયા આપ્યા, તારી મેમોરી ગાયબ થઈ ગઈ છે, તને કઈ ખબર નથી પડતી ને એટલે આવી કામ થયું છે. એટલે હવે એને ગણકારતો નથી. ત્યારે આ માણસ સમજે છે કે ભાઈ ઠીક છે ચાલો મારે જવાના હશે ને વયા ગયા, સમજી લેવાનું મારું હતું જ નહીં. જેમ 9મા અધ્યાયમાં 22મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પોતાની પાસે જે છે એનું રક્ષણ કરે છે તો સમજી લેવાનું મારા હતા જ નહીં પ્રમાણે વયા ગયા. એ ભાવથી લે છે કારણ કે આ માણસ આવી રીતે બધું જ્ઞાન પ્રાપ્ત કરેલું છે. હવે ઓલા બીજા મિત્રને શું છે થોડા વખત પછી એનું એક્સિડન્ટ થાય છે અને એની મેમોરી વહી જાય છે. હવે એ તો પોતે ભૂલી જ ગયો હતો અને મેમોરી વહી ગઈ એટલે ઓર ભૂલી ગયો.
પછી મેમરી ભૂલ્યા પછી છે ને પાછું એને હવે થોડું ઘણું જ્ઞાન ને બધું આવે છે અને ઇન ધ મીન ટાઈમ ફરીથી પાછી એની પોતાની યાદદાસ્ત પાછી આવી જાય છે અને આ બધું જ્ઞાન થોડા વખત મેળવ્યા પછી એને લાગે છે કે ના ભાઈ મેં આજે કર્યું હતું ને એ ખોટું કર્યું હતું. મારે મારા મિત્રને ત્યારે જેને આવી રીતે મારો આવ્યો હતો મેં એનો ગેરલાભ ઉઠાવ્યો હતો કારણ કે એને મેમરી વહી ગઈ હતી કે એવી રીતે થયું હતું તો એ મેં ખોટી ચીજ કરી છે. હવે એ આવે છે આ મિત્ર પાસે અને કહે છે કે આલે મેં તને ત્યારે ના પાડી હતી પણ ના હકીકત છે તે મને લાખ રૂપિયા આપ્યો હતો અને આ તારે લાખ રૂપિયા. તો હવે જયારે આ માણસ પેલો માણસ જે હતો જેને આપ્યા હતા એ ઓલી સિચ્યુએશનમાં બી બહુ કઈ રિએક્ટ નથી કરતો અને જયારે મળે છે ત્યારે બી ભગવાનની કૃપા માને છે. ઓકે ભાઈ ચાલો ભગવાન એને સદબુદ્ધિ આપી દીધી. તો આવી તો એ ખાલી નાનકડો એક્ઝામ્પલ છે લાખ રૂપિયાનો પૂરતો જ. ખાલી આપણે સાથે કોઈ ખરાબમાં ખરાબ બી કામ કરે ને આપણા માટે આપણને ગાળો બી આપે ને તો આપણે છે ને ક્યારેક એવી રીતે રિએક્ટ નહીં કરવાનો. ઠીક છે એ તમો ગુણના હેઠળ છે ત્યારે એ પ્રમાણે વર્તે છે. આજ નહીં તો કાલ નહીં તો પરમ દિવસે સુધરશે એની પ્રમાણે સુધરી જશે અથવા તો નહીં તો જેમ થવું હશે એમ થશે. આ રીતે આપણે લેવાનું છે એનું મિનિંગ. હવે આમાં 30મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે મનુષ્ય એમ જોઈ શકે છે એટલે કે આ કેવી રીતે જોવાનું કે છે સરસ રીતે સમજાવ્યું કે સર્વ પ્રવૃત્તિઓ દેહ દ્વારા કરવામાં આવે છે અને દેહનું સર્જન ભૌતિક પ્રકૃતિ દ્વારા થયું છે. તેમજ એમ પણ જુએ છે કે આત્મા કશું કરતો નથી તે જ ખરેખર સત્ય જુએ છે. બબ્બે જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણ આપણને ક્લિયર રીતે સમજાવે છે કે સત્ય છે કેવી રીતે જોઈ શકાય કે ભાઈ આપણે શરીર અલગ છે, શરીરનો જ્ઞાતા અલગ છે અને જે આપણે એક્ટિવિટી ને બધું કરીએ છીએ એ આપણે ત્રિગુણી માયાની હેઠળ કરીએ છીએ પણ આત્મા કંઈ કરતો નથી. આત્મા ખાલી સાક્ષી તરીકે બેઠો છે. તો આપણે કોઈ ખરાબી કરતું હોય તો એને પ્રમાણે આપણે જોવાનું છે કે ભાઈ આત્મા તો નિર્દોષ અને શુદ્ધ છે એવી રીતે બેઠો છે. આ એના ત્રિગુણી માયા હેઠળ છે એ રીતે આપણે જોઈએ ત્યારે જ આપણે સત્ય જોઈએ છીએ. હવે આમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 33મા શ્લોક આકાશ જો કે સર્વવ્યાપી છે છતાં પોતાની સૂક્ષ્મ પ્રકૃતિના કારણે તે કોઈ પણ વસ્તુથી લિપ્ત થતું નથી. એવી જ રીતે બ્રહ્મ દ્રષ્ટિમાં સ્થિત આત્મા શરીરમાં અવસ્થિત હોવા છતાં શરીરથી લિપ્ત થતું નથી. આમાં ભગવાન શ્રી કૃષ્ણ સરસ મજાની કમ્પેરિઝન આપીને કહે છે કે આપણું શરીર તો આટલા બધા કામો કરે છે, સારા કામ કરે છે, ખરાબ કામ કરે છે, બધું કરે છે તો પણ જેમ ભગવાન શ્રી કૃષ્ણ કમ્પેરિઝન આપે છે કે ભાઈ આકાશમાં રહીને બી સૂક્ષ્મ પ્રકૃતિના કારણે કોઈ ચીજથી લિપ્ત થતું નથી. હવે આકાશને કોઈ પોલ્યુટેડ કરી શકે? ગમે તેટલા ગેસ જાય આ જાય તે જાય આકાશ કોઈ પોલ્યુટેડ થયું છે આપણે જોઈ શકીએ? પાછું બીજે દિવસે જોઈએ એવું ને એવું જ આકાશ આપણને જોવા મળે છે. એવી જ રીતે અહીંયા પણ જે આપણે આત્મા જે છે એ હંમેશા બધા આપણા કાર્યકર્મોથી બધાથી લિપ્ત રહીએ છીએ. એને કોઈ ટચ નથી કરી શકતું, એને મલિનતા નથી કરી શકતું, એને અશુદ્ધ કોઈ નથી કરી શકતું અથવા એને પાપી બી નથી કરી શકતું. પાપ કર્મ બી કર્યા તો આત્મા આપણી પાપી નથી થતી એટલે કે બધાથી આપણે અલિપ્ત રહીએ છીએ. હવે આ છેલ્લો શ્લોક છે આપણે જોઈ લઈએ. એ ભારત જેવી રીતે એકલો સૂર્ય બ્રહ્માંડને પ્રકાશિત કરે છે તેવી રીતે શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. કેટલી બધી સૂક્ષ્મ છે તો પણ કેટલું બધું ઉત્તેજ આપણે પ્રકાશિત નહીં છે એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ કમ્પેરિઝન આપે છે. કેવી જેમ આખા બ્રહ્માંડને સૂર્ય એક જો ખાલી પ્રકાશિત કરી શકતો હોય તો આપણા શરીરની અંદર બી આપણને પ્રકાશિત એટલે જ્ઞાન એટલે કે પ્રકાશ એટલે કે જ્ઞાન એ કેવી રીતે થઈ શકે? તો કે આપણે ચેતના જ્યારે એને આપણે ઉઠાવીએ ત્યારે અને ચેતનાની તો જો સાક્ષી તરીકે બેઠેલી હોય તો ત્યારે નથી થતું. એટલે કે શરીરમાં રહેલો આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરી દે છે. જ્યારે આપણે એ જ્ઞાનમાં આપણે પ્રવૃત્ત થઈએ અને આપણી આત્મા જ્યારે અંદરથી અંતસ્ફૂર્ણા આપે આપણને અંદરથી જાગે અને આપણને એવી ભાવના થાય ત્યારે આપણે આખા શરીરને છે ને આપણે તેજિત કરી દઈએ છીએ. જેમ મેં એક્ઝામ્પલ આપ્યું હતું ને એક માણસ અંધારામાં બેઠો હોય ને તો એને અંદરથી પોતાનું તેજ જ લાગતું હોય. એને એમ લાગે ના ભાઈ હું પ્રકાશમાં બેઠો છું. અને કોઈ માણસ એકદમ ભર ઉજાલામાં બેઠો હોય ને તો એને એમ લાગે કે અંધકારમાં જ બેઠો છે કારણ કે અજ્ઞાની છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સરસ મજાની સૂર્યની ઉપમા આપીને આપણને સમજાવે છે. તો અહીં આપણે સોરી આ છેલ્લો શ્લોક છે આપણે જે મનુષ્ય જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતાની વચ્ચેના ભેદને જુએ છે અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને જાણે છે તે પરમ ધ્યેયની પ્રાપ્તિ કરી શકે છે. તો આપણે આ રીતે બધા ડિફરન્સ સમજી ગયા છે કે ભાઈ ક્ષેત્ર શું છે, ક્ષેત્રજ્ઞ શું છે, કાર્ય કરવાની પ્રકૃતિ શું છે, શેના હેઠળ બધી પ્રકૃતિ થાય છે તો કે ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી બધી થાય છે અને આખી કાર્યપ્રણાલીને આપણે સરસ રીતે સમજી ગયા. તો આ રીતે જાણી અને પછી જો આપણે પોતાની જાતને આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત કરીએ અને એને જ આપણે પોતાનું જીવનનું એકમાત્ર લક્ષ્ય બનાવીએ અથવા ધ્યેય બનાવીએ તો પણ આપણે એને પ્રાપ્તિ કરવાની આપણે માર્ગમાં આપણે આગળ વધી શકીએ. અહીં આપણે 13મો અધ્યાય પૂરો થાય છે. તો હવે જો કોઈને પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે 2-3 મિનિટ વધારે લીધી છે.
જયશ્રી માતાજી, આપનું શું હતું ચેટ બોક્સમાં જરાક ફરીથી કહેશો? મેં ત્યારે તમને કીધું તો આપણે ફરીથી છેલ્લે લેશું. હરે પ્રભુજી કૃષ્ણ. હું જયશ્રી નથી મારું પ્રભુજી. ના ના, એ જયશ્રી કેસરિયા કદાચ તમે હા નથી. કેસરિયા સર. સંભળાય છે હા મારો જયશ્રી. અવાજ? હા. હા હરે સંભળાય છે. કૃષ્ણ. હરે કૃષ્ણ. હમ. હા, પૂર્ણિમા માતાજીએ જે પૂછ્યું ને કે પ્રભુએ એમાં કેમ સ્ત્રી લખેલું છે, એના વિશે હું થોડું ક્લિયર કરવા માંગીશ, જે મને થોડું ખબર છે કે પ્લીઝ માતાજી. હા, મારી દીકરી મહાભારત ઇંગ્લિશમાં રીડ કરતી હતી, એટલે એણે મને ઘણું બધું કીધું છે. એમાં એણે કીધું હતું કે જેવી રીતે લેડીઝને 2 સ્તન હોય છે, એવી રીતે જેન્ટ્સને પણ 2 નિશાન હોય છે, અને જે ભગવાન શ્રી કૃષ્ણ હતા એમને નહોતા, એટલે એ પૂર્ણ પુરુષોત્તમ છે. અને અર્જુનને 1 હતું, એટલે એ અર્ધ પુરુષ કહેવાય છે. અને એના હિસાબે ભગવાનને આપણે પૂર્ણ પુરુષોત્તમ કહી શકીએ, કારણ કે ભગવાન માટે આપણે બધા જેન્ડર છીએ, પણ ભગવાન માટે આપણે આત્મા જ છીએ. આપણે ભલે જોઈએ છે બધું કે આ સ્ત્રી છે, પુરુષ છે, આપણના કર્મના હિસાબે આપણને શરીર મળે છે. અને મીરાબાઈએ તો એના ભજનમાં કીધું જ છે કે આ સર્વ સંસારમાં ખાલી કૃષ્ણ છે, એ એક જ પુરુષ છે. એટલે આઈ થિંક મને એ હિસાબે એવું લાગે છે કે ગીતામાં ભગવાન ખાલી સ્ત્રી બોલ્યા હોય. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી જાણકારી માટે. આપનું બહુ ડીપ સ્ટડી લાગે છે, મને આ ચીજની ખબર નથી. ધન્યવાદ. હરે કૃષ્ણ. હરે ધન્યવાદ કૃષ્ણ. માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મહેશ પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. પ્રભુજી, મારે પૂછવું છે કે આત્મા જ્યારે શરીરમાં પ્રવેશ કરે છે ત્યારે આત્માનો કંટ્રોલ કે કમાન્ડ એ પર્ટિક્યુલર શરીર ઉપર હોય છે ખરો પછીથી, કે શરીરને મુક્તપણે કર્મ કરવા માટે મૂકી દે છે આત્મા અને એ દ્રષ્ટા થઈને રહે છે? આ પ્રશ્નનો જવાબ હોય તો બીજા પ્રશ્નો હું પૂછી શકું. કોના શરીર ઉપર કંટ્રોલ? એ સમજો નહીં, તમારો પ્રશ્ન ક્લિયર. આત્મા જ્યારે શરીરમાં પ્રવેશે છે હા, ત્યાર પછી આત્માનો એ શરીર માટે અથવા વ્યક્તિ માટે અથવા પ્રાણી માટે કંટ્રોલ હોય છે ખરો, કે એને કર્મ કરવા માટે છોડી દે છે? આત્માનો છે ને કંટ્રોલ એ રીતે ડાયરેક્ટલી ન હોય. આત્મા જેમ ક્યારે શરીરમાં પ્રવેશી પછી પોતે શાંત સુષુપ્ત અવસ્થામાં બેસી જાય, પછી જેવો એ જીવ આપણે છે ને ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવે છે, અને ભૌતિક જે આપણે 14મા અધ્યાયમાં બી સરસ રીતે ક્લિયર થશે, એના સંસર્ગમાં આવ્યા પછી એ બધી ચીજોને જોવે છે, જાણે છે, સમજે છે અથવા અનુભવે છે. એના પ્રમાણે બધા અલગ અલગ કાર્યોમાં પ્રવૃત્ત થાય છે, અને આત્મા ખાલી આરામથી શાંતિથી બેઠો હોય છે. આપણે કહી શકીએ કે એ ટાઈપમાં એનો કંટ્રોલ નથી હોતો. એ ટાઈપની હા હોઈ શકે કે ભાઈ અમુક સ્ટેજ સુધી, અમુક લાઈફના સુધી એને એવી ચેતના હોય છે કે ભાઈ થોડું ઘણું એને યાદ હોય, કારણ કે હજી નવો જન્મ પ્રકૃતિમાં આવ્યો છે, પ્રકૃતિમાં એટલે જે બધું કેરી ફોરવર્ડ કરીને આવ્યો છે થોડું ઘણું એને યાદ હોય, પણ પછી પણ એને વ્યક્ત નથી કરી શકતો, કારણ કે એની પાસે વાંચા નથી હોતી. બાળક કઈ બોલી બી ન શકતો હોય અને કઈ સમજાવી બી ન શકે. પછી જેમ જેમ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે એ બધી એની મેમોરીને બધી આસ્તે આસ્તે લુપ્ત થતી જાય છે. એટલે કે આત્મા ત્યારે કંટ્રોલમાં નથી. એટલે કે એમ નહીં કે ભાઈ જેમ જેમ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે એ પ્રમાણે બધા કર્મ કરે છે. હવે એક પ્રશ્ન છે કે વૈજ્ઞાનિક જ્યારે સંશોધન કરે છે ત્યારે ઘણી વખત અજાણતાથી અમુક વસ્તુની શોધ થઈ જાય છે જે સમાજના કલ્યાણ માટે હોતી નથી, પણ સંશોધનમાં થઈ જાય છે. અને કેટલીક વસ્તુઓ સંશોધન હેતુપૂર્વક ના કરે છે. એટમ બોમ્બ શોધવો, મિસાઇલ શોધવી, જે મનુષ્યને નાશ કરનાર વસ્તુ છે બધી. તો એવી વસ્તુ એ કયા સ્વધર્મને કારણે કરે છે? શા માટે કરે છે એવી સંશોધન? એનો તો સંશોધન સાયન્ટિસ્ટ છે એટલે એનો સ્વધર્મ તો સંશોધન કરવાનું છે જ. હવે એને તો ખબર નથી ને કે ભાઈ આ ચીજ માણસો લોકો એને કેવી રીતે એપ્લાય કરશે. પણ હેતુપૂર્વક જ જ્યારે કરવામાં આવે છે સંશોધન અથવા તો પ્રોડક્શન કરવામાં આવે છે એનું, તો એ તો હેતુપૂર્વક જ કરવામાં આવે. દરેક દેશ પોતાની સંરક્ષણ શક્તિ વધારવા માટે શસ્ત્ર સરંજામ નો ખડકલો કરે છે, પરંતુ ખરેખર તો બીજા દેશને અંદર ભય ઉત્પન્ન કરવા માટે જ કરે કે ભાઈ મારી પાસે આટલી શક્તિ છે, ધ્યાન રાખજો, તમે હુમલો કરશો તો હું કરી શકીશ. એ માત્ર ઉદ્દેશ હોય છે, યુદ્ધ કરવાનો ઉદ્દેશ તો હોતો નથી. બરોબર છે તમારી વાત. તો એવી વસ્તુનું પ્રોડક્શન કેવું શા માટે? જૂના વર્ષો પહેલા પણ આપણે જે અસ્ત્ર શસ્ત્રો હતા આ યુદ્ધમાં વપરાતા હતા ત્યારે ભલે તલવાર હતી કે
ત્રિશૂળ વપરાતું હતું કે પછી બાણ વપરાતું હતું. બાણ અલગ અલગ પ્રકારના હતા, તીર અલગ અલગ પ્રકારના હતા, એડવાન્સ હતા, એ બધું ખરું, પણ એવી વસ્તુની જરૂરિયાત જ કેમ ઉત્પન્ન થતી હતી? હવે આમાં છે ને આપણે જોઈએ ને તો દરેક સિક્કાની છે ને બે બાજુ હોય. ખાલી સારું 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 તો હોય નહીં તો પછી રજોગુણ તમોગુણ નો અર્થ જ શું? જેમ ત્રિગુણી માયા જે છે તો સતયુગમાં તો આની કોઈ જરૂરિયાત નહોતી ને પ્રભુજી. સતયુગમાં બી આપણે સતયુગમાંથી ત્રેતા યુગ ને બધું આવ્યું કેવી રીતે? આસ્તે આસ્તે સતોગુણમાંથી રજોગુણ વધારેનો પ્રભાવ થયો, રજોગુણમાંથી પછી તમોગુણનો વધારે પ્રભાવ થયો, એટલે જેને આસ્તે આસ્તે સતયુગમાંથી ત્રેતાયુગ થયો, ત્રેતાયુગમાંથી દ્વાપર યુગ થયો અને એમાંથી અત્યારે કલયુગ થયો, જેમાં અત્યારે તમોગુણનો સૌથી વધારે પ્રભાવ છે. એટલે યુગનો જે ફેરફાર થયો એમાં ત્રિગુણ જવાબદાર છે. એક્ઝેક્ટલી. અને જેમ પ્રમાણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ સમજાવેલું છે કે પ્રકૃતિ જે છે એ પરિવર્તનશીલ છે, કન્ટિન્યુઅસલી ચેન્જ થવાની જ છે. આપણે હવે પાછું કલયુગ પછી પાછું સતયુગ બી આવશે જ ને. તો એ પ્રકૃતિ ત્રિગુણી માયા જેવી છે ને કે કોન્સ્ટન્ટલી ચેન્જ થતી રહે છે, અને ત્રિગુણી માયાના પ્રમાણે પ્રકૃતિ બી કન્ટિન્યુઅસલી ચેન્જ થતી રહે છે. અને જેવી રીતે એ ચેન્જ થતી રહે છે એવી રીતે માણસ એના સંસર્ગમાં બી અલગ અલગ પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ થતો રહે છે. હજી તો આપણે કહીએ છીએ કે કલયુગનો તો આ તો શરૂઆત છે, આનાથી હજી ઘોર હજી કેટલું બધું ખરાબ આવવાનું છે. આપણા બધા શાસ્ત્રમાં એવી સરસ રીતે વર્ણવેલું છે. અને પરસ પાછું એમાંથી બી સતયુગ બી આવશે જ ને. તો એ પ્રકૃતિ જ છે આખી એકચ્યુઅલી, અને માયા જ છે બસ. બરોબર સમજાયું કે જે આ બધા યુગો છે એનું પરિવર્તન આ ત્રણ ગુણને આધારિત છે, એ સમજાયું. બરોબર. ધન્યવાદ પ્રભુજી. રાજ પ્રભુજી કઈ ચેટ બોક્સમાં પૂછે છે, ભક્તિ યોગ બેસ્ટ છે તો ગીતાજીમાં ચેપ્ટર 13 થી 18 નું જરૂર શું છે? ઓકે. હવે રાજ પ્રભુજી આ તો પ્રશ્ન, આનો જવાબ આપો તો મારા પક્ષમાં નથી કે ભાઈ ભગવાન શું કામે 13 થી 18 અધ્યાય આપ્યા આપણને. પ્રભુજી હું બોલી શકું છું? હા બોલો માતાજી. ભગવાને કીધું કે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ, જ્યારે તમે ફિલ્ડને સમજો અને ફિલ્ડનો જે કાર્યકર્તા છે એને સમજો, ત્યારે તમને જ્ઞાન પૂરું થાય. અને જ્ઞાન પૂરું થયા પછી તમે ભક્તિમાં, હમણાંની પ્રેક્ટિકલ લાઈફમાં જ્ઞાન તમને થોડું ઘણું બી હશે તો તમે ભક્તિમાં આગળ વધી શકશો. અને ભક્તિ પૂરું કરવા માટે જ્ઞાન જરૂરી છે, ને જ્ઞાન જેટલું મળે એટલું ઓછું છે. હું એક એક્ઝામ્પલ આપું છું કે જેમ ક્ષેત્ર વધે છે તેમ ક્ષેત્રજ્ઞનું પણ ઉપર આવે છે. એક્ઝામ્પલ કે અંબાણી છે, જેમનો જીઓ ચાલે છે, એમનું ફિલ્ડ છે કે જીઓમાં એ કેટલાક ફેમસ થઈ ગયા, પણ એમનું ક્ષેત્ર કેટલું વધી ગયું ફિલ્ડમાં કે જેનાથી એમનું નામ થઈ ગયું. પણ એ આપણે ક્ષેત્રને સમજી શક્યા, ક્ષેત્રજ્ઞ અંબાણી છે એને નહીં સમજી શકીએ. એવું આપણું જે ફિલ્ડ છે એ આપણે સમજવાનું, અને આપણી આત્માને સમજવાનું, અને આપણું પ્રગતિ કરવાની. એના માટે જ્ઞાન માટે આ જેટલું બી ભગવાને આપ્યું છે, હમણાં તો આપણને એટલું જ સમજવું થોડું અઘરું પડી રહ્યું છે, એટલે જેટલું લઈએ, સમજીએ, જીવનમાં ઉતારીએ, આપણા જ પ્રગતિ માટે છે. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. ઓકે, બીજા કોઈ પ્રશ્ન? ઓકે, ચાલો બીજા કોઈ પ્રશ્ન ન હોય તો આજે આપણે વિરામ લઈએ. કાલે ફરીથી જોડાશું. આપણે 14મો અધ્યાય ક્ષેત્રજ્ઞ વિભાગીય, સોરી 14મો અધ્યાય આપણે ગુણોત્તરી વિભાગીય. આજે 13મો અધ્યાય તો ક્ષેત્રજ્ઞ વિભાગીય, 14મો અધ્યાય ગુણોત્તરી વિભાગીય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.